हरे कृष्णा हरे हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण તો એજન્ડા પ્રમાણે તમે બધાને ખૂબ ખૂબ વેલકમ કરું છું. એજન્ડા પ્રમાણે પહેલો મુદ્દો આપણો જલ્પા માતાજી કવર કરવાના છે. ગઈ વખતનું આપણું જે ભજન છે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, એમને સાતમા ગોસ્વામી કહેવામાં આવે છે. એમનું આ ભજન ઇસ્કોનમાં દરરોજ આખા વિશ્વના હજારો સેન્ટરોમાં દરરોજ ભાગવતમના ક્લાસ પહેલા જે ભજન લેવામાં આવે છે એ ભજન છે. બહુ જ નાનું, બહુ જ ઇફેક્ટિવ અને બહુ જ સુંદર ભજન છે. સો ઓવર ટુ યુ માતાજી. એકવાર આપણે રિપીટ કરીએ અને પછી ફોરમમાં જેને પણ પ્રેરણા હોય, ઈચ્છા હોય, દે કેન ચેક. બરાબર, ઇન્ક્લુડિંગ માય સેલ્ફ. હરે કૃષ્ણ. ઓવર ટુ યુ માતાજી. હરે કૃષ્ણ. ઓકે પ્રભુજી, એટલે હું એક વખત આખું ભજન ગાઈ લઉં એવું તમે કહો છો ને? યસ યસ. અને પ્રેઝન્ટ કરી શકશો માતાજી? ના, એકચ્યુઅલી પ્રભુજી મેં ફોન માંથી જોઈન કર્યો છે, લેપટોપમાં કંઈક પ્રોબ્લેમ છે. તો હું કરું. તમે મીનવાઇલ શરૂઆત કરી શકો છો. હું ત્યાં સુધી શોધી કાઢું. કે સોંગ ની વેબસાઇટ છે ને યાર? કે સોંગ્સ ની નથી, બીજી છે એક, એટલે એમાં બી હશે જ. તો ક્યાંથી? મને જનરલી મારા હેન્ડ્સ ઓન માં બીજી એક વેબસાઇટ આવેલી છે, એટલે હું તમને મોકલું મીનવાઇલ. જય રાધા માધવ લખું તો આવી જશે. હા, જય રાધા માધવ, ધીસ ભક્તિ ભારત આઈ શેર. હું તમને વોટ્સએપ કરી દઉં છું. ઓકે ફાઇન. ડન પ્રભુજી. ડન. ઓકે, હું જોઈ લઉં છું અને હું કાઢું છું. મીનવાઇલ યુ કેન સ્ટાર્ટ ભક્તિ ભારત. ઓકે. હરે કૃષ્ણ. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ जय गोपी जन वल्लभ, जय गिरिधर हरि, जय राधा माधव जय कुंज बिहारी. स्क्रॉल डाउन करजो प्रभुजी. यशोदानंदन ब्रज जन रंजन, यशोदानंदन ब्रज जन रंजन, जमुना तीर बनचारी, जय राधा माधव जय कुंज बिहारी. मुरली मनोहर करुणा सागर, मुरली मनोहर करुणा सागर, जय गोवर्धन हरि, जय राधा माधव जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ जय गिरिधर हरि. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. यस, थैंक यू माताजी. यस, ओवर टू द पार्टिसिपंट. જેને પણ ઈચ્છા હોય તો ચેક કરાવી શકે છે વન બાય વન. ઇફ નોટ એનીબડી તો હું તો એટલીસ્ટ ટ્રાય કરીશ એક મુખડા સાથે.
હા હું પણ ટ્રાય કરીશ પ્રભુજી. યસ, તો વી વિલ સ્ટાર્ટ વિથ સીમા માતાજી. હરી બોલ, કરીશ પ્રભુજી. હરી બોલ. વાહ વાહ, 4 જણા તૈયાર છે. તો આપણો નંબર 5મો. હાલો માતાજી, સીમા માતાજી, ઓવર ટુ યુ. હા હા હા, હરે કૃષ્ણ. મારા છઠ્ઠા પ્રભુજી. હું પણ ટ્રાય કરીશ. પ્રભુજી મારો છેલ્લો નંબર રાખજો. ઓકે, હાલો. મારી પાસે શબ્દો નથી, થોડું સ્ક્રોલ કરજો પછી. ઓ સોરી, હા. બરોબર, હું લઈ આવું. તમે મને કહેવા કરવાનું. હમણાં સ્થાયી તો છે, સ્થાયી છે. સ્થાયી છે અને અંતરા નથી મારી પાસે. જો આ મેસેજમાં પણ કોઈએ મૂક્યો, 1 મિનિટ. હા, મેસેજમાં બધા પાર્ટ પ્રભુએ મૂકી દીધો છે, જુઓ. અને અહીંયા આગળ મારી સ્ક્રીન નથી દેખાતી તમને, એમાં પણ છે. હા દેખ. હા, થોડું મોબાઈલમાં થોડા નાના શબ્દો દેખાય, રાઈટ? ધેટ ઇઝ અ ઇશ્યુ. પણ એનીવે, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી, જય રાધા માધવ જય કુંજ બિહારી, યશોદાનંદન બ્રજ જન રંજન, યશોદાનંદન બ્રજ જન રંજન, જમુના તીર બનચારી, જય રાધા માધવ જય કુંજ બિહારી. હરે કૃષ્ણ. હવે બીજા અંતરનો બીજાને લાભ આપીએ. હા હા, ધેટ્સ ઓલ થેન્ક રાઈટ. યુ પ્રભુજી. બટ ઓવર ટુ જલ્પા માતાજી. એમાં જે બી તમને લાગે કે ઇમ્પ્રુવમેન્ટ કાંઈક. હા, મને કઈ મારી મિસ્ટેક થઈ હોય તો મને બહુ કહેજો. સરસ સીમા માતાજી, બહુ જ સરસ, બહુ ભાવભર્યું તમે ગાયો, બહુ જ આનંદ થયો. હા, હરી થેન્ક બોલ. યુ. હરી બોલ. હરી બોલ. થેન્ક યુ માતાજી, સરસ, મજા આવી. ચાલો આનંદ. જલ્પા માતાજી, સીમા માતાજી ઇઝ 100 out of 100 or what? પ્રભુજી, let us not grade up. I think ના ના ના. our ના devotion ના, બરાબર છે. એમનો રાગ પણ બહુ સરસ, અવાજ બહુ બહુ સરસ. સરસ. હા. just I definitely On don't a know. lighter note, but હા, પણ હા, બહુ હા. મજા આવી. હા, Yes, એ તો ખાલી શું છે કે આપણે એ બાને આપણે આ કૃષ્ણજીના નજીક વધારે પહોંચી શકીએ ને. સાચી વાત છે. યસ યસ, ના, સાચી વાત but છે 100 out પ્રભુજી. of 100 પ્રભુજી in that case. બહુ સરસ. હજી તમારી સાથેથી ઘણું શીખવાનું બાકી છે. We all will learn with each other, right ને? યસ. તો આપણે કૃષ્ણજીના વધારે નજીક પહોંચી શકીએ. યસ, નેક્સ્ટ ઇઝ કોણ? હર્ષા માતાજી છે? હાજી હાજી. ચાલો માતાજી. યસ. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગિરિવર જય ગિરિધર હરી, જય રાધા માધવ જય કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે. બહુ સરસ, બહુ સરસ, ખૂબ બહુ સરસ. સરસ, બહુ સરસ, એકદમ અને આ સરસ. છેલ્લે હરે કૃષ્ણ વાળું બહુ સરસ લીધું. આનંદ Thank you. આનંદ માતાજી. થેન્ક યુ. બસ મારે જરાક અસ્થમાનો પ્રોબ્લેમ થઈ ગયો એટલે મેં બસ ટૂંકાવી નાખ્યું છે. રાઈટ. ના ના, હરી બોલ માતાજી. સરસ. ચાલો. યસ, હુ ઇઝ નેક્સ્ટ? ફાસ્ટ. હું બોલું? હા, ચાલો ચાલો, બોલી જાઓ માતાજી. જય રાધા માધવ
जय कुंज बिहारी, जय राधा माधव, जय कुंज बिहारी, जय गोपी जन वल्लभ, जय गिरिधर हरि, जय गोपी जन वल्लभ, जय गिरिधर हरि, जय राधा माधव, जय कुंज बिहारी. પ્રભુજી આગળનું. હરે કૃષ્ણ. નહીં, આપણે અત્યારે એક જ મુખડું કહીએ છીએ હા. અને આઈ થિંક ધેટ ઇઝ રિયલી કમેન્ડેબલ. બધાયના ભજન એકદમ ભાવ ભર્યા અને લય વાળા. કેમ માતાજી, જલ્પા માતાજી, એની કોમેન્ટ્સ? બિલકુલ પ્રભુજી, બહુ જ. અરે ઓકે, હુ ઇઝ ધ નેક્સ્ટ? કોણ પ્રયત્ન કરશે? પ્રભુજી હું ગાઉં? હા, ચાલો ચાલો માતાજી. પ્રભુજી હું કરો? હા, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ, જય ગિરધર હરી, જય ગોપી જન વલ્લભ, જય ગિરધર હરી, જય રાધા માધવ, જય કુંજ બિહારી. હરી બોલ. સુપર. પ્રભુજી હું બોલું? પ્રભુજી હું ગાઈ શકું? હાલો હાલો, ફટાફટ બોલી જાઓ. પ્રભુજી પછી તમારે બી ગાવાનું જ છે પ્રભુજી, પછી તમે રહી ન જાઓ. ના, એટલે મને હવે તમારા બધાનું પરફોર્મન્સ જોઈને મને એવું થયું કે હું મહેનત કરીને કાલે આવું નેક્સ્ટ ટાઈમ. ના ના ના, તમે ગાનું પણ સરસ ગાવ છો. કોણ ગાય છે હવે? હા હું ગાઉં પ્રભુજી? હા, બોલો બોલો મૃદુલા માતાજી. જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ, જય ગિરિધર હરી, જય ગોપી જન વલ્લભ, જય ગિરિધર હરી, જય રાધા માધવ, જય કુંજ બિહારી. હરી બોલ. સો આજે તો એવું લાગે છે કે માધવ રાધા માધવ જ ચાલવાના છે મનમાં. હવે હું ગાઉં પ્રભુજી? તમે ગાઓ, તરત જ ગાઓ પ્લીઝ. જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ, જય ગોપી જન વલ્લભ, જય ગિરધર હરી, જય રાધા માધવ, જય કુંજ બિહારી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અદ્ભુત માતાજી, બહુ સરસ. ઓબ્વિયસલી ટીચર્સ આર ઓલવેઝ વેરી પ્રભુજી હવે તમે તો ગાઓ. પ્રભુજી તમે ગાઓ. માતાજી હા ખરેખર હવે તમારો વારો, હું તમારી આગળ આવી. એક હા, મિનિટ લાગશે પ્રભુજી, ગાઓ હવે તમે, પછી એટલે તમારો અવાજ ન સંભળાય. જલ્પા માતાજી પાસ કરી દેજો.
રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપીજન વલ્લભ જય ગિરિધર હરી, જય ગોપીજન વલ્લભ જય ગિરિધર હરી, જય રાધા માધવ જય કુંજ બિહારી. હરી બોલ. બહુ આનંદ હરી થાય. હરી બોલ. સરસ હરી પ્રભુજી. બોલ. હરી બોલ. પ્રભુજી આમ તો આપણે બધા મતલબ ખ્યાલ જ હશે, પણ હવે આમાં કેવું છે, આપણે જયારે ઇસ્કોનમાં મંદિરમાં આ ભજન ગાતા હોઈએ છે ત્યારે આપણો જે બેંગોલી ટોન હોય એ આવે છે, અને આ મતલબ હું જે ગાતી હતી એ થોડું અલગ વર્ઝન છે, એટલે મને બી પેલું એકદમ પરફેક્ટ નથી આવડતું, પણ આ તો તમે હમણાં ગાતા હતા તો મને એની ઝલક આવી થોડી, એટલે મને યાદ આવી ગયું કે અચ્છા ખબર નહીં જય રાધા માધવ કુંજ બિહારી, એવું છે ને પ્રભુજી? હા હા રાઈટ રાઈટ રાઈટ. કે ત્યાં આગળ માયાપુરમાં જ સિંગાર આરતીમાં ગાતા હતા. આ શૃંગાર આરતીમાં ગાતા પ્રભુજી. હા yes. એવું છે. સુપર. સો હવે મને બી ખબર પડી, એકચ્યુઅલી મને પણ આઈડિયા નતો, ભાન નતું કે હું બહુ ગાઉં છું. So હવે થોડું મિક્સર થઈ ગયું, મતલબ બેંગાલી અને આનું, રાઈટ? પ્રભુજી હવે હું ગાઉં. આદત હોય ને આપણને, એટલા માટે પ્રભુજી એવું થાય. હા રાઈટ. એટલે પેલું સાંભળતા સાંભળતા એ અંદર ઘૂસી ગયું હોય ને, એટલે હા, એટલે એની ઇમ્પ્રિન્ટ તો રહી પ્રભુજી. હા રાઈટ રાઈટ. તો પ્રભુજી હું ગાઉં હવે? હા ગાઓ ગાઓ નીલા માતાજી. યસ, ઓવર ટુ યુ. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી, જય રાધા માધવ જય કુંજ બિહારી. હરે કૃષ્ણ પ્રભુજી. સુપર માતાજી. અમેઝિંગ. તમે આટલું ખેંચી શકો છો, જબરજસ્ત. થેન્ક યુ પ્રભુજી. ઠીક છે, હવે ટ્રાય કરી થોડી. તો હવે એકવાર આખું ભજન તમારી જોડે સાંભળવું પડશે. યસ, થેન્ક યુ. મોકો તો ટ્રાય કરીશ. ચોક્કસ ચોક્કસ સાંભળીશું. વી વિલ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. યસ, ઉજ્જવલ પ્રભુ, એમે પણ હેન્ડ રેસ કરેલો છે. ઓકે, નોટ ઉજ્જવલ પ્રભુ. પ્રવીણા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જય રાધા માધવ જય કુંજ બિહારી, જય રાધા માધવ જય કુંજ બિહારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી, જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી, જય રાધા માધવ જય કુંજ બિહારી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરિ બોલ. હરી બોલ. સો ગ્રેટ, થેન્ક યુ. આઈ થિંક
most of the people have taken attempt. Yes, Haji, there are 2 hands. બહુ ઉત્સાહ બતાવે છે. તો Hand Can I raised start? છે. હા પ્લીઝ સ્ટાર્ટ કરો. કોણ સ્ટાર્ટ કરે છે? જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હરી જય રાધા માધવ જય કુંજ બિહારી. હરી બોલ. હરી બોલ. બિલકુલ, થેન્ક યુ. પ્રભુ, તમારું નામ શું છે? અહીંયા આગળ તો જબરદસ્ત નામ આવે છે, ડીઈટી સિવિલ ને સેમ 5 ને કંઈક. સર એ મારી ઇન્સ્ટિટ્યૂટ નું ઓલું છે લાયસન્સ ઝૂમ, એટલે નામ એમાં હું કહી દો લોગિન ઉજ્જવલ સર. ઉજ્જવલ પ્રભુ. ઓકે, હરી બોલ. થેન્ક યુ. અમિત પ્રભુ છે ને સર, ધર્મેશ સર. હા બોલો પ્રભુ. હું અમિત પ્રભુ નો જ ભાઈ છું. ઓકે, ઓળખી લીધા હવે. ફર્સ્ટ ક્લાસ. ઓળખી લીધા. યસ. સો સરસ. થેન્ક યુ પ્રભુ ફોર ટ્રાઇંગ. યસ સીવી વ્યાસ પ્રભુ, ઓવર ટુ યુ. જય રાધા માધવ જય કુંજ બિહારી જય રાધા માધવ જય કુંજ બિહારી જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી જય ગોપી જન વલ્લભ જય ગિરિધર હારી જય રાધા માધવ જય કુંજ બિહારી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. બહુ સરસ. ખૂબ આનંદ થયો. અને ખરેખર એવું લાગશે કે આજે કદાચ ઊંઘમાં પણ રાધા માધવ ચાલ્યા કરશે. તો વેરી નાઇસ ટુ હિયર. બહુ જ. અને કારણ કે શું, બધા પેલા ગાવાવાળા, પ્રોફેશનલ ગાવાવાળા હોય ને, તો એને પેલું પ્રભુપાદ કહે છે ઘણી વાર, કે ઇવન નામાનિષ્ઠ પ્રભુ કે એમને એમના ગાવામાં જે ભક્તિ હોય એ ન હોય. જયારે પ્રેમથી ગાવાવાળા હોય એ ભક્તિ હોય આપણામાં આવે. પછી તમારા બધાનું સાંભળીને મને પણ આવે. એટલે ઇટ્સ લાઈક ધેટ. સો થેન્ક યુ વેરી મચ એવરીબડી. અને આઈ થિંક ઇટ્સ હાઉ મચ ટાઈમ? ઇટ્સ 4:30. સો વોટ વી વિલ ડુ, આઈ થિંક વી વિલ ગો ટુ નેક્સ્ટ. અને પ્રભુપાદ પ્રણામ મંત્ર બાકી છે. We will see, but we want to cover definitely, maybe by the end of the session, right? બરાબર છે જલ્પા માતાજી? Is it all right? Yes, પ્રભુજી. We can do like that. એવું હશે તો ખાલી રિસાઇટ કરી લેશો એક વખત, ટાઈમ પરમિટેડ, એટલે આપણે બીજું કરવું છે. લઈ શકીએ એજન્ડા. યસ પ્રભુજી. આપણે કરવું છે માતાજી. એને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદ પ્રણામ મંત્ર ગાવો, બોલ્યો એક વસ્તુ છે ને, ગાવો બહુ જ મહત્વનું છે. અને તો આપણે કરશું આજે માતાજી, ચોક્કસ. યસ. સો થેન્ક્સ એવરીબડી, બધાએ જે પાર્ટિસિપેટ કર્યું, બહુ જ મજા આવી. અને એમ લાગે કે એને હરી બોલ ટુ એવરીવન. યસ. સો આઈ વિલ નાઉ રિક્વેસ્ટ ટુ સીમા માતાજી. કઈ ગયા? સીમા માતાજી. સો તમારો ટર્ન છે. હરે કૃષ્ણ. સો તમે આજે પહેલો શ્લોક જે છે પહેલા અધ્યાયનો આપણે કરેલો, રાઈટ? તો એનું એક વખત ફરીથી ઉચ્ચારણ કરી અને પછી અમે બધા પેલા સ્ટુડન્ટની જેમ લાઈનમાં આવી જશું. તો જે પણ બોલે એને તમે કરેક્ટ કરી આપજો. અને ઓકે પ્રભુજી. ઓકે, યસ, ઓવર ટુ યુ. હા. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય 1. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. એટલે જેને બોલવો હોય બોલી શકે છે શ્લોક. યસ. સો નાઉ
ઓપન ફોરમ ઇઝ ઓપન કે કોને પણ 1 by 1 ટ્રાય પ્રભુજી હું કરવો છે. બોલું હે? પ્રભુજી બોલું હા, તમારે બોલવાનું છે, પણ ગઈ વખતના જે આપણા પોઈન્ટ્સ હતા યાદ રાખવાના, હે ને? એ પ્રમાણે બોલજો. યસ માતા. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામ કઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, હવે છે ને તમે ત્રીજા ચરણમાં થોડુંક તમારે ઇમ્પ્રુવ મામકા કરવાની અને? જરૂર છે. મામકા નથી બોલવાનું, અહીંયા માં આ માત્રા છે એટલે આપણે દીર્ઘ આ માત્રા છે એટલે માં અને મ આખો છે એટલે આપણે મામ કાફ પાંડવાશ્ચૈવ. મામકા નથી બોલવાનું, મામ કાફ. મ આખો છે એટલે આપણે મ બરાબર બોલવાનો છે. ફરીથી બોલજો, તમે બોલશો? હા. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામ કા પાંડવાશ્ચૈવ. નહીં ને? બરાબર ના, નથી? મ અડધો આવે છે તમારો. મામ કાફ પાંડવાશ્ચૈવ મામ કાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, હવે કાની પાછળ જે વિસર્ગ આપેલા છે ને 2 ડોટ, એનો ઉચ્ચાર આપણે અહીંયા ફ કરવાનો છે. મામ કાફ પાંડવાશ્ચૈવ. વ પણ આખો છે એટલે પાંડવાશ્ચૈવ મામ કાહ હા નથી બોલવાનો, આપણે ફ બોલવાનો છે. મામ કાહ પાંડવાશ્ચૈવ. બરાબર. કિમ કુર્વત સંજય. હા, કિમમાં પણ કી રસોઈ છે એટલે એને લંબાવાનું નથી, અને મ આખો છે એટલે કિમ કુર્વત સંજય, એટલે એ રીતે બોલવાનું છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામ કઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, હજી બી તમારો મામકામાં હ આવે છે ને, યુયુત્સવ હ લેવાનું છે. અહીંયા વિસર્ગનો ઉચ્ચાર આપણે કરવાનો છે તો પ્રોપર બરાબર એનો શબ્દનો ઉચ્ચાર થશે. યુયુત્સવ. યુયુત્સવ. હા, એ હ બરાબર બોલવાનો છે. અને મામ કાફ એટલે માં દીર્ઘ. પાંડવાશ્ચૈવ કિમ કુર્વત. હું એક વાત છેલ્લું બોલી જાઉં છું. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામ કઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, બરાબર. થેન્ક યુ. હું હરે બોલું? કૃષ્ણ માતાજી, હું બોલું? હા, બોલો. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. હા, હવે છે ને તમે પહેલા ચરણમાં થોડુંક એ રીતે બોલો. અહીંયા ક્ષ નો ઉચ્ચાર બરાબર કરવાનો છે તમારો. શરબતનો ક્ષ આવે છે એટલે આપણે અહીંયા ક્ષ નો ઉચ્ચાર બરાબર કરવાનો છે. ક્ષમાનો ક્ષ, ક્ષત્રિયનો ક્ષ એટલે કંઠથી બોલાશે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે ક્ષ બોલવાનો છે. ક અને સ નો સંયુક્ત અક્ષર છે એટલે ક્ષ બોલવાનો છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ યુયુત્સવઃ. યનો ઉચ્ચાર બી બરાબર આપણે બોલવાનો છે. યુયુત્સવઃ. યુયુત્સવઃ બરાબર. મામકા પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. હા, હવે મામકાની પાછળ બી ફ ઉચ્ચાર થશે. ફ આખો નથી બોલવાનો, ફ નો ખાલી થોડો ઉચ્ચાર કરવાનો છે. અને પાંડવા પછી જો ચૈવમાં સ અડધો છે, ચ આખો છે અને ઐ માત્રા છે. ઐ એટલે પાંડવાશ્ચૈવ. સ અડધો બોલવાનો છે આપણે અહીંયા. પાંડવા પછી રોકવાનું નથી, રોકાવાનું નથી. આપણે
અટકવાનું નથી. પાંડવાશ્ચૈવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય, એ રીતે માતાજી આમાં બોલવાનું છે. સંધિ જે છૂટી પાડી છે એમાંથી જોઈને બોલવાનું છે કે આખો જે શ્લોક 2 લાઈનમાં લખ્યું છે એમાંથી જોઈને બોલવાનું છે? હા, આમાં સંધિ છે ને આપણને થોડું બોલવામાં ફાવે ને એના માટે સંધિ છૂટી કરીને આપી છે, પણ આપણે આ રીતે બોલવાનું છે. અહીંયા જે વ્યાકરણ જે છે ને એના નિયમને થોડા આપણે ફોલો કરવાના છે, બસ એટલું જ છે. એટલે રસ્વ અને દીર્ઘ આપણે જે હિન્દીમાં ગુજરાતીમાં આપણે ભણ્યા હતા ને એને થોડુંક ફોલો કરવાનું છે, બસ એટલું છે. એ હું તમને વ્યાકરણના થોડાક નિયમો છે ને એ લખી અને હું આપણા ભક્તિવૃક્ષ ગ્રુપમાં મૂકીશ, એટલે થોડુંક તમને ખ્યાલ આવતો જ હશે. હા માતાજી, હા, તમે બીજા લખીને કોઈને મોકલાવશો બોલવું ને છે? તો હું જી, બોલું? હા, માતાજી હું બોલું? yes. હા, બોલો માતાજી હું બોલું? હરે કૃષ્ણ. બોલો. હા, રાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર, સરસ. માતાજી હું બોલી શકું? હા, બોલો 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 બોલો. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, બહુ સરસ. પણ અહીંયા ધ્રુત રાષ્ટ્રમાં પણ છે ને ધ્રુવ એટલે ધ અને ર નો સંયુક્ત અક્ષર છે, એટલે ધૃતરાષ્ટ્ર ધ્રુવ અને ત આખો છે, એટલે આપણે ધ્રુત રાષ્ટ્ર ઉવાચ એમ બોલવાનું છે. ધ્રુત ધ્રુત રાષ્ટ્ર. હા ઉવાચ હા, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધૃતરાષ્ટ્ર ધર્મક્ષેત્રે ઉવાચ. હા, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર, બહુ સરસ. બરાબર. હા, બીજા કોઈને બોલવું છે કે આપણે બીજો શ્લોક લઈએ? હું બોલું માતાજી? હા, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, હવે તમે છે ને ચોથા ચરણમાં કિમ છે ને એમાં કિમ મ આખો છે, એટલે કિમ નથી બોલવાનું, આપણે મને આખો લેવાનો છે. કિમ પૂર્વત સંજય, કિમ નથી બોલવાનું, એમાં મ અડધો થઈ જાય છે. આપણે અહીંયા આખો લેવાનો છે. સંસ્કૃતમાં ઉચ્ચારનું શુદ્ધ ઉચ્ચારનું બહુ મહત્વ હોય છે, એટલે આપણે અહીંયા કિમ નથી બોલવાનું, કિમ પૂર્વત સંજય. કિમ કુર્વત સંજય. બરાબર. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હા, બહુ સરસ, ખૂબ સરસ. ધન્યવાદ જી. માતા. હરે કૃષ્ણ. થેન્ક યુ. જી માતાજી, હું બોલી શકું? હા, જી હરે જી, કૃષ્ણ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાશ્ચ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર બરાબર છે. આભાર. સરસ. હા, જી. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર, ખૂબ સરસ. પાર્થ પ્રભુ, આજે તમારો વિડીયો આપ છો એટલે શ્લોકના માર્ક્સ 50% કપાઈ જશે. યસ, હાલો હવે હજી કોઈને બોલવાનું છે? બોલવું છે ને, તો પછી આપણે બીજો શ્લોક લઈએ. યસ, બીજો શ્લોક લઈ લો માતાજી. હાલો આજે હા. બીજો શ્લોક જોઈ લઈએ, અને આજે ચેકિંગ બીજા શ્લોકનું નહીં, બીજા શ્લોકનું આવતા રવિવારે થશે. આજે નવો શ્લોક સમજી લઈએ. અને તમને મેં કોહોસ્ટ બનાવ્યા છે માતાજી. યુ કેન શેર ઇફ યુ વોન્ટ ટુ શેર એનીથિંગ, હે ને? હા, પણ પ્રભુજી મને એ છે ને જરા નથી ફાવતું, તમે શ્લોક કરશો? હા, તમે ચાલુ કરો. મીનવાઇલ હું પ્રયત્ન કરું શેર કરવાનો. હા હા, વોટ્સએપ માંથી કાઢીને કરું. હા, યુ કેન સ્ટાર્ટ. આજે કયો શ્લોક છે એ જરા કહી દો. અધ્યાય 2. હા, આપણે 108 શ્લોક લેવાના છે ને, જે ઇમ્પોર્ટન્ટ છે. એમાં આજે અધ્યાય 2 નો 7મો શ્લોક છે. કાર્પણ્ય દોષો. કાર્પણ્ય દોષો.
દેખાય છે બધાને? બીજા અધ્યાયનો હા પ્રભુજી. પ્રભુજી કયો દેખાય. શ્લોક? અધ્યાય 2 ગીતાનો સાર, શ્લોક નંબર 7. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ. આપણે અનુવાદ લઈશું. હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. હવે આ શ્લોકનો આપણે થોડોક ભાવાર્થ જોઈએ ને તો આમાં અર્જુને ભગવાનનું શિષ્યત્વ સ્વીકાર્યું છે. અધ્યાય 1 થી લઈ અને અધ્યાય 2ના 6 શ્લોક સુધી અર્જુન ભગવાન સાથે મિત્ર અને સખા ભાવે વાત કરતા હતા. પણ હવે આ શ્લોકમાં ટોટલી અર્જુને શરણાગતિ સ્વીકારી છે ભગવાનની. અને અર્જુન એકદમ મૂંઝવણમાં છે કે હું મારા કુટુંબીઓની સામે કેવી રીતે લડું, અને મૂંઝવણમાં મુકાયા છે કે હું મારી સામે ઉભેલા કુટુંબીઓ સાથે હું કેવી રીતે લડીશ. એમની સામે મૂંઝવણ આવી છે. એટલે ભગવાનની ટોટલ એમને શરણાગતિ સ્વીકારી છે કે હવે મને આ મૂંઝવણમાંથી આનો ઉકેલ બતાવો. તો આપણે પણ અહીંયા એવી વાત સ્વીકારવાની છે કે આ ભૌતિક જગતમાં આપણે પણ છીએ. આપણે પણ ભૌતિક જગતમાં રહી અને ઘણી મૂંઝવણોમાં મુકાઈએ છીએ, મુશ્કેલીઓમાં મુકાઈએ છીએ. તો અહીંયા ભગવાન એમ કહેવા માંગે છે કે આપણે પણ એક પ્રમાણભૂત સદગુરુનું શરણ સ્વીકારવું જોઈએ અને અજ્ઞાનના અંધકારમાંથી આપણે પણ સદગુરુનું શરણ સ્વીકારીને આપણે એમાંથી બહાર નીકળવું જોઈએ. અને આપણે એમ નથી કરતા તો ભગવાને અહીંયા એ મનુષ્ય જીવનને કૃપણ કીધું છે. કૃપણ, કાર્પણ્ય એટલે કૃપણતા, એટલે મનુષ્ય જીવનની કમનસીબી, દુર્બળતા કીધી છે અહીંયા ભગવાને. તો અહીંયા જે ભગવાન શ્લોકમાં કહેવા માંગે છે કે શરણાગતિ સ્વીકારવી જોઈએ, આપણે સદગુરુનું શરણ લેવું જોઈએ. એ બાબતને અહીંયા ભગવાને બહુ મહત્વ આપ્યું છે. તો આ એનો ભાવાર્થ છે. તો આપણે ફર્સ્ટ ચરણમાં જઈશું. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ એ ફર્સ્ટ ચરણ છે. હવે કાર્પણ્ય ફર્સ્ટ શબ્દ લઈએ આપણે, કાર્પણ્ય. તો પની ઉપર અર્ધચંદ્રાકાર સાઇન આપેલી છે. તો અર્ધચંદ્રાકાર સાઇન ની આગળ ર અડધો મુકાશે એટલે કાર્પણ્ય. કાર્પણ્ય. દોષો તો બધાને ફાવે બોલતા. પહત એ પણ આખો વર્ડ છે. અને સ્વભાવ વની આગળ 2 મીંડા છે. સ્વભાવ શબ્દની પાછળ જે 2 ડોટ આપેલા છે એને વિસર્ગ કહેવાય છે. તો વિસર્ગનો ઉચ્ચાર અહીંયા પણ ફ થશે, કેમ કે આગળ જે પૃચ્છામી શબ્દ છે એનો પ વર્ડ છે. એટલે પ ફ બ ભ મ, વિસર્ગની આગળ પ ફ બ ભ મ શબ્દ આવતા હોય તો એ વિસર્ગનો ઉચ્ચાર આપણે ફ થાય છે. એ આ સંસ્કૃતનો એક નિયમ છે. એટલે એ રીતે તો આપણે જેમ જેમ આગળ જઈશું એમ એમ બધા નિયમોને સમજતા જઈશું થોડા થોડા. તો આ કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, ફનો ઉચ્ચાર આખો નથી કરવાનો, આપણે અંદરથી ખાલી થોડો ઉચ્ચાર કરવાનો છે. તો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. આપણે બીજું ચરણ લઈશું. પૃચ્છામિ ત્વાન ધર્મ સમ્મૂઢ ચેતાઃ. તો પ્રની હવે પ છે એ સંયુક્ત અક્ષર છે અને નીચે રેફ આપેલો છે. તો અહીંયા પ્રુ બરાબર ઉચ્ચાર કરવાનો છે આપણે. અહીંયા ચ અડધો છે, છ ને આ માત્રા છે એટલે થોડુંક આપણે લંબાવીશું. દીર્ઘ માત્રા છે. આ અ ઈ ઉ એ દીર્ઘ માત્રાઓમાં આવે છે. તો છા ને દીર્ઘ માત્રા આપેલી છે. અને પૃચ્છામી, મી માં રસ્વ છે એટલે એને રસ્વ ઈ છે એટલે એને લંબાવવાનો નથી. સંસ્કૃતમાં રસ્વ શબ્દની માત્રા જે આવે એ લંબાવવાની નથી, પણ દીર્ઘ માત્રા થોડીક 1 કે 2 ક્ષણ થોડી લંબાવીને બોલવાનું છે. એટલે પૃચ્છામી ત્વામ, ત્વાન તો અડધો છે,
વને આ માત્રા છે અને જે વાની ઉપર જે ડોટ આપેલો છે એને અનુસ્વાર કહેવાય છે. અનુસ્વાર સંસ્કૃતના ની ભાષામાં અનુસ્વાર કહેવાય છે. અને એ અનુસ્વારનો મિનિંગ અહીંયા બાજુમાં ન આવશે. અનુસ્વારનો અહીંયા ન બોલાશે. ત્વાન ત્વામ. અહીંયા જો ઘણીવાર આપણે એ મિસ્ટેક કરતા હોય છે કે બધે જ્યાં બી ડોટ હોય ને ત્યાં મ બોલતા હોઈએ છે. ત્વામ, ત્વામ, સ્વામ એવી રીતે બોલતા હોય છે, પણ અહીંયા અલગ અલગ આવે છે સંસ્કૃતમાં. તો પૃચ્છામી ત્વાન બોલાશે અહીંયા. હવે ધર્મ, ધર્મ એમાં બી મ ઉપર રેફ આપેલો છે, તો અહીંયા આપણે મ ની આગળ ર અડધો બોલીશું. ધર્મ, ધર્મ. હવે સમૂઢ, આમાં મ પણ બે છે, મ અડધો પણ છે ને મ આખો પણ છે, અને મુ ને દીર્ઘ માત્રા આપેલી છે. તો ધર્મ સમૂઢ ચેત, મુ ને થોડોક લંબાવું છું, જો હું દીર્ઘ સમૂઢ એવી રીતે બોલવાનું છે. ધર્મ સમૂઢ એટલે મ બે આવશે અહીંયા, એક અડધો મ એક આખો મ, એટલે સમૂઢ. ચેતાહા, ચેને એ માત્રા છે ચ ને, અને તને આ માત્રા છે, એટલે અને તાની બાજુમાં જે બે ડોટ આપેલા છે એને વિસર્ગ કહેવાય છે. તો એ વિસર્ગમનમાં જે આગળની તને આ માત્રા આપેલી છે એટલે આપણે ચેતાહા બોલીશું. જેમ આપણે સપોઝ આપણે બોલીએ કે કુરુહુ, હરે હે, ચેતાહા, એવી રીતે અલગ અલગ જે માત્રા આપેલી છે એ રીતે આપણે હ હા હી હી હુ હુ એ રીતે જે ચરણની એન્ડમાં જે વિસર્ગ આવે છે એનો ઉચ્ચાર આપણે એવી રીતે કરીશું, માત્રાના હિસાબે કરીશું. તો ધર્મ સમૂઢ ચેતાહા એવી રીતે બોલવાનું છે. હવે આપણે ત્રીજું ચરણ લઈશું. યચ શ્રેયસ, યચ, યચ ચ બોલાવો એ થોડોક પણ અડધો બોલવાનું છે આપણે. છ અને ર સંયુક્ત અક્ષર છે. યચ શ્રેય, અને ય ની બાજુમાં જે બે ડોટ આપેલા છે એને વિસર્ગ કહેવાય છે, અને અહીંયા વિસર્ગનો ઉચ્ચાર સ થશે, કેમ કે અહીંયા આગળ જે શબ્દ શ્યાન આપેલું છે ને એનો એટલે સ અને ષષ્ટકોણનો શ, એ જે બે વિસર્ગની આગળ જે આવતા શબ્દની સ અને શ આવે છે, તો એ વિસર્ગ જે ય ની બાજુમાં જે છે સ, એ આપણે એ રીતે ઉચ્ચાર કરશું. અહીંયા સ બોલે, અહીંયા હ નથી બોલવાનું. યચ શ્રેયસ, વિસર્ગનો ઉચ્ચાર અહીંયા આપણે સ કરવાનો છે. હવે શ્યાન, તો સ અડધો છે, ય ને આ માત્રા છે, અને ન બે છે, ન અડધો અને ન આખો. શ્યાન નિશ્ચિતમ, ન અડધાને શ્યાન સાથે લેવાનો છે, અને પછી આખો જે વર્ડ છે એ નિશ્ચિતમ એવી રીતે છે. અને અહીંયા તની ઉપર નિશ્ચિતમ ની ઉપર બી એક ડોટ આપેલો છે, અનુસ્વાર આપેલો છે, તો એ અનુસ્વારનો અહીંયા ઉચ્ચાર મ થશે. નિશ્ચિતમ. યચ શ્રેયસ શ્યાન નિશ્ચિતમ એ રીતે ઉચ્ચાર થશે. યચ શ્રેયસ શ્યાન નિશ્ચિતમ, એટલે બે ન આપેલા છે, તો એમાં અડધો ન શ્યાન વર્ડ સાથે જશે અને આખો ન એ નિશ્ચિતમ સાથે બોલાશે. તો યચ શ્રેયસ શ્યાન નિશ્ચિતમ. હવે બ્રૂહી તન્મે, બ્રુ એ બી સંયુક્ત અક્ષર છે અને દીર્ઘ માત્રા આપેલી છે, એટલે બ્રૂહી, બ્રુ ને થોડોક આપણે લંબાવશું. હી ને રસ્વઈ હી છે, એટલે આપણે હી ને નથી લંબાવવાનો. બ્રૂહી તન્મે, હી પછી તરત જ તન્મે લઈ લેવાનું છે, હી ને લંબાવવાનું નથી. બ્રૂહી તન્મે એવી રીતે બોલવાનું છે. તો યચ શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહી તન્મે. હવે ચોથું ચરણ લઈએ. શિષ્યસ્તેહમ, શિષ્યસ્તેહમ, શી ને પણ રસ્વ ઈ માત્રા છે. ષષ્ટકોણનો શ અડધો છે, ય સ અડધો છે, તેને એ માત્રા છે, અને અહીંયા પણ અવગ્રહ આપેલો છે. તેની પાછળ જે એસ જે આપી છે સાઇન, એને અવગ્રહ કહેવાય છે. અને હ ની ઉપર પણ અનુસ્વાર આવે છે, ડોટ આપેલો છે, તો એનો અનુસ્વારનો ઉચ્ચાર અહીંયા મ થશે. શિષ્યસ્તેહમ શાદી માન
મ અને આ માત્રા છે અને અનુસ્વાર છે, માની ઉપર ડોટ આપેલો છે અને અનુસ્વાર કહેવાય છે. અને ન એ અનુસ્વારનો ઉચ્ચાર આપણે અહીંયા ન કરશું, માન. અને ત્વામ ત અડધો છે, વા આખો છે અને આ માત્રા છે એટલે એને અનુસ્વાર આપેલો છે. વાની ઉપર પણ ડોટ આપેલો છે અનુસ્વાર, તો એ અનુસ્વારનો ઉચ્ચાર અહીંયા પણ આપણે મ કરવાનો છે. અને પ્રપન્નમ, પ્રપન્નમ આમાં પણ બે ન આપેલા છે, તો એક અડધો ન અને એક આખો ન. અને પ્ર સંયુક્ત અક્ષર છે એટલે પ્રનો ઉચ્ચાર પણ આપણે બરાબર કરવાનો છે. પ્ર પ અને ર નો સંયુક્ત અક્ષર છે એટલે પ્રપન્નમ. મ ખોડો છે, મ ની નીચે જો થોડીક લાઈન આપેલી છે તો મ એને ખોડો કહેવાય, એટલે આપણે પૂરો નથી બોલવાનો, અડધો જ બોલવાનો છે. પ્રપન્નમ, પ્રપન્નમ એ રીતે. તો હું ફરીથી એક આખો શ્લોક બોલું છું ફરીથી. કાર્પણ્ય દોષો, હવે જો શો પણ આખો છે ને એટલે અને દીર્ઘ માત્રા આપેલી છે ઓ, એટલે હું લંબાવું છું, તમે થોડુંક ધ્યાન આપજો. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ. હવે ફરીથી હું એક વાર બોલાવું છું, એક ચરણ, તો આપણે સાથે બોલશું. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ કાર્પણ્ય દોષો પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ ફરીથી ફર્સ્ટ ચરણ લઈશું. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ કાર્પણ્ય દોષો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ કાર્પણ્ય દોષો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ કાર્પણ્ય દોષો પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ પૃચ્છામિ ત્વાં પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ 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 પૃચ્છામિ ધર્મ સમ્મૂઢ ચેતાઃ યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે બ્રૂહિ તન્મે યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે નિશ્ચિતં બ્રૂહિ તન્મે યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ
શિષ્યસ્તેહં સાધિમાં પ્રપન્નમ શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ હવે આખો શ્લોક બોલશું, બે ચરણ સાથે બોલશું. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ યચ્છ્રેયસ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ બ્રૂહિ તન્મે યચ્છ્રેયસ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાન ત્વાં પ્રપન્નમ અહીંયા શ્યાન કોઈક બીજું રીતે બોલે છે. શ્યાન ન ને અડધો લેવાનો છે. શ્યાન નિશ્ચિતમ, શ્યાન નિશ્ચિતમ. હા, અને યચ્છ્રેય ર બોલાવો જોઈએ, અડધો ર બોલવાનો છે. છ માં યચ્છ્રેય યચ્છ્રેયસ શ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે એ રીતે બોલવાનું છે. માતાજી ત્વામ જે છેલ્લે જે છે ત્વામ પ્રપન્નમ ની પહેલા એમાં ત્વા મ આવશે કે ત્વા ન? ના, ત્વા મ આવશે. અચ્છા, જે પહેલા જે છે એમાં ત્વા ન આવશે ને? હા, એટલે આમાં પ ફ બ ભ મ એનો અનુનાસિક અનુસ્વારનો અનુનાસિક વર્ડ મ આવે છે, એટલે અહીંયા ત્વામ આવશે. અચ્છા, અને આગળ જે પૃચ્છામી છે ત્યાં એમાં ત્વા ન આવશે ને? હા, એમાં ન આવશે કેમ કે તથ દધ ન ઓકે એનો અનુનાસિક ન છે વર્ડ, એટલે અહીંયા અનુસ્વારનો અક્ષર ન આવશે. ગુડ ક્વેશ્ચન. યસ જી. માતાજી, આપણે ભાવાર્થમાં તો ત્વામ લખ્યું છે, પૃચ્છામિ ત્વામ. હા, પણ અહીંયા આપણે જે વ્યાકરણના નિયમ પ્રમાણે અહીંયા આપણે લઈએ છીએ, બરાબર, પ્રોપર વ્યાકરણના નિયમો લઈએ છીએ આપણે, અને શુદ્ધ ઉચ્ચાર શીખીએ છીએ. અહીંયા કદાચ આ પ્રિન્ટિંગ મિસ્ટેક પણ હોઈ શકે, એટલા માટે. સ્યાતમાં બી સ્યાત આપણે સ્વામ કહીએ છીએ ને, તો સ્યાત છે આમાં. હે, હું જોઈ લઈશ, પણ આ પ્રોપર છે, બરાબર.
શુદ્ધ ના, એટલે ઉચ્ચાર આમાં એવું હોય છે પ્રમાણે સંસ્કૃતમાં છે ને જે આપણે સંધિ જ્યારે વિચ્છેદ કરીએ ત્યારે એનો ઉચ્ચાર અલગ હોઈ શકે અને જ્યારે સાથે ગાતા હોય ત્યારે એનો ઉચ્ચાર અલગ હોય એવું પણ બની શકે. હા, એટલે આ પ્રોપર વ્યાકરણના નિયમો, સંસ્કૃતના નિયમોને આપણે અનુસરીએ છીએ એમાં, એટલા માટે આપણે આ રીતે લઈએ છીએ. તો આપણે ફરીથી એકવાર શ્લોક બોલશું. અત્યાર ફૂલ સુધી શ્લોક. અમે જાણતા હતા ને એટલે આ નીચેની જે સંધિઓ છે ને એ પ્રમાણે જ અમે યાદ હતા. હા, ના પણ આ જે છે એ શુદ્ધ ઉચ્ચારો સાથે છે. હા, વ્યાકરણના બરાબર. જે ઓરિજિનલ જે સંસ્કૃત છે ને એ પ્રમાણે છે. હરે કૃષ્ણ માતાજી. હા, આ શ્યા બોલવાનું છે કે શ્યાની શ્યા આવશે કે શ્યાની ચિત્તમ આવશે? શ્યા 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 આવશે ને? શ્યા સ નિશ્ચિત્તમ. સ અડધો છે એટલે સ આખો નથી બોલવાનું આપણે. શ્યા શ્યા નિશ્ચિત્તમ ને? શ્યા શ્યાન. હા, શ્યાન નિશ્ચિત્તમ. ન બે છે. ન જો અહીંયા ન બે હા, હા. આપેલા છે, એક ઉપર એક ન અડધો, એટલે એક એનો ઉચ્ચાર ન અડધો અને ન આખો. એટલે નિશ્ચિતમમાં આપણે ન આખો લઈએ છીએ અને શ્યાનમાં આપણે ન અડધો લઈએ છીએ. અડધો લઈએ છીએ. Oh, yes. હા. શ્યાન નિશ્ચિત્તમ. હા, યચ્છ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. Yes, yes, એ રીતે. બરાબર. ઓકે. હરે તો આપણે ફરીથી આખો શ્લોક બોલશું. કાર્પણ્ય દોષો બહત સ્વભાવ પૃચ્છામિ મિત્વાં ધર્મ મૂઢ ચેતાઃ. હું બોલી લઉં પછી આપણે તમે બધા એક સાથે બોલો. કાર્પણ્ય દોષો બહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ. યચ્છ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ. કાર્પણ્ય દોષો ચેતાઃ. નિશ્ચિતમ બ્રૂહિ શાધિમાન ત્વાં પ્રપન્નમ. કાર્પણ્ય દોષો બહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ. બોલો. યચ્છ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે. તમને ન ફાવે ને તો આપણે એક એક શબ્દ થોડા પણ માતાજી અલગ અલગ બીજા કરીને પણ તમે બોલો ને ત્યારે બીજા કોઈ બોલે છે પછી સમજ નથી પડતી એટલે તમે એકલા જ બોલો અત્યારે. હા, તો પહેલા હું બોલી લઉં પછી તમે એક સાથે બોલવાની કોશિશ કરો બધા, તો બહુ સારું લાગશે. એટલો ફાઇન હા, અને સમજવી પડશે આપણને. સમજવી પડશે. હા હા માતાજી, યચ્છેય એનું જરાક સમજાવો ને, બીજી વાર બોલો ને, એ ઉચ્ચારણ નથી ફાવતું. હા, યચ્ શ્રેય, યચ્છ્રેય, યચ્છ્રેયસ. અને સને છે ને, જો યની બાજુમાં બે ડોટ છે એ વિસર્ગ કહેવાય છે. તો અહીંયા એ વિસર્ગનો ઉચ્ચાર સ થશે. હવે જેમ આપણે હા યચ્છ્રેયસ સ અડધો બોલવાનો છે આપણે. જેમ આપણે ધર્મ સમ્મૂઢ ચેતા, ચેતા હા બોલીએ છીએ, એ તાની બાજુમાં જે ડોટ બે આપેલા છે એ વિસર્ગનો ઉચ્ચાર હા થશે. અહીંયા વિસર્ગનો ઉચ્ચાર સ થશે. યચ્છ્રેયસ. આપ્યો છે એટલે માટે ને. હા, આગળ સ છે ને એટલે સ, શ અને શ એ ત્રણ સ આવતા હોય તો એ આગળના વિસર્ગમાં સ ઉચ્ચાર આવે. ઓકે ઓકે. હું બધા નિયમોને લખી અને આપણા ગ્રુપમાં મૂકીશ એટલે તમને થોડીક સમજણ આવશે. અને જેમ જેમ આપણે આગળ શ્લોકો શીખતા જશું એમ એમ બધી ઉચ્ચારો આવતા જશે. પછી તો તમે કોઈ બી શાસ્ત્ર લઈને બી શ્લોક જોશો ને તો તમને પોતાને ખ્યાલ આવી જશે કે મારે આ રીતે વાંચવાનું છે. યસ યસ. આ રીતે સમજશો તો. હા, હું ફરીથી બોલું છું. પ્લીઝ કોઈ વચમાં બોલતા નહીં એમની સાથે. હા, કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમ્મૂઢ ચેતાઃ. હવે ફરીથી હવે બોલો.
હવે અહીંયા કોઈ છે ને મ ને ન બી સાથે લે છે. અહીંયા ત્વામ છે ને ત્વામ નથી બોલવાનું, આપણે ન જ બોલવાનો છે. એનો અનુસ્વારનો ઉચ્ચાર આપણે ન જ કરવાનો છે. અહીંયા ત્વામ ન નથી બોલવાનું, ત્વામ ન નથી બોલવાનું. અહીંયા ત્વાન ત્વાન ત્વાન, પૃચ્છામિ ત્વાન કોઈ બોલે છે મ ને ન સાથે બોલે છે તો મ અહીંયા આવતો જ નથી. અનુસ્વારનો ઉચ્ચાર જ આપણે ન કરવાનો છે. અહીંયા પૃચ્છામિ ત્વાન. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાન ધર્મ સમ્મૂઢ ચેતાઃ. બોલો. યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ. બરાબર. યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાન ત્વાં પ્રપન્નમ. નિશ્ચિતં બ્રૂહિ બરાબર. યસ, બહુ સરસ. માતાજી એક રિક્વેસ્ટ છે. હા જી. આપ જો આ શ્લોક જે છે ને આપ તમે વોઇસ નોટ માં રેકોર્ડ કરી એક્ઝેક્ટ શ્લોક અને વોટ્સએપ ગ્રુપમાં મોકલી શકો. યસ યસ, હું મોકલાવીશ. અને આજે છે ને તો 2 અધ્યાય, એક પહેલો શ્લોક અને આ બંને, એટલે આપણે દર વખતે એક એક શ્લોક તમારા એક્ઝેક્ટ સાચા ઉચ્ચારણ પ્રમાણે અમે સાંભળીશું. યસ, હા શ્યોર. જી જી પ્રભુજી. હા, થેન્ક યુ. હજી કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. હા માતાજી, આ જે તમે પફ બ ભ અને પછી ત ધ તદ ત. પ્રભુજી એ સ્લાઇડમાં મૂકો ને, શ્લોક નીકળી ગયો છે. હા, એક મિનિટ. દેખાય છે? હા, હવે દેખાય. પ્રભુજી હા બોલો. હા માતાજી, હરે કૃષ્ણ. આજે પફ બ ભ મ એનું તમે કીધું, અને પછી આ જે જ્યાં મ લેવાનું છે અને ન લેવાનું છે, બરાબર? હા હા, તો એનું તમે જેમ અનુસ્વાર એનું તમે શું કીધું, એને શું કહેવાય? પફ બ ભ મ આવતું હોય. હા બરાબર. હવે પૃચ્છામિ ત્વાન, તો છે ને એની ઉપર આપણે ડોટ આપેલો છે ને, અનુસ્વાર કહેવાય છે. બરાબર? જે ડોટ આવે છે એને અનુસ્વાર કહેવાય છે. અનુસ્વાર કહેવાય, બરાબર. જે શબ્દની ઉપર આપેલો હોય છે એને અનુસ્વાર કહેવાય. અને એની બાજુમાં ન આપેલો છે એ અનુસ્વારનો ઉચ્ચાર જ આપણે ન કરવાનો છે. ન કેમ કરવાનો છે ઉચ્ચાર? કેમ કે જે આગળનો શબ્દ છે એ ધર્મ છે. ધ આવેલો છે. બરાબર? હા, તો એ જે ત થ દ ધ ન, હા, એ અક્ષર થી ચાલુ થતા જે શબ્દ આવે, હવે અનુસ્વારનો અક્ષર છે ત્વા. ત્વાના ઉપર અનુસ્વાર છે અને એની આગળનો શબ્દ ધ થી શરૂ થાય છે. બરાબર? એટલે અહીંયા એનો ઉચ્ચાર ન થશે. ન લેવો પડશે. હા, ન લેવો પડશે. બરાબર? હવે છે અહીંયા યચ્છ્રેયસ, તો એનો ઉચ્ચાર આપણે વિસર્ગનો ઉચ્ચાર સ લેવાનો છે. એ કેમ સ લેવાનો છે? આગળ સ આવેલો છે. આગળ સ આવેલો છે એટલે સ સસલાનો સ, શ શરબતનો શ અને શ ષષ્ઠકોણનો શ, એ 3 સ આવે છે આગળના શબ્દમાં, તો એ વિસર્ગનો ઉચ્ચાર સ થશે. હા, એ સસલાનો શ થશે જે રીતે. હા હા બરાબર. હા, આપણ આજે પ ફ બ ભ મ એને શું કહેવાય? એને હા હા હા, એ બી સમજાવું છું. હવે જો શ્યાન નિશ્ચિતમ, નિશ્ચિતમ છે ને, હવે નિશ્ચિતમ ત ની ઉપર બી ડોટ છે, એને અનુસ્વાર કહેવાય છે. બરાબર? હવે એ
એ અનુસ્વારની આગળનો શબ્દ બ્રુહી છે, બ્રુહી, હા હા બરાબર? એટલે પ ફ બ ભ મ હા એટલે એ મ અક્ષરથી હા એટલે એ અક્ષરથી ચાલુ થતા શબ્દ હોય અનુસ્વારની આગળનો શબ્દ બ્રુથી બ આવે છે, બ શબ્દ બ અક્ષરથી સ્ટાર્ટ થાય છે, એટલે એ અનુસ્વારનો ઉચ્ચાર મ લેવાનો છે આપણે. બરાબર. તમને સમજાય છે? એને હોય તો ન લેવાનું. આમ જેમ વિસર્ગ કહેવાય, અનુસ્વર કહેવાય, અવગ્રહ કહેવાય, હા. એવું એમાં એને શું કહેવાય? પફ બબ મ ને તમે કઈ કીધું એને શું કહેવાય? ના, એ છે ને, જો વિસર્ગ એટલે ધર્મ સમૂઢ ચેતાહા, હા. તાની બાજુમાં જે બે તાની ડોટ બાજુમાં બે નીચે ડોટ આપેલા હોય છે ને, એટલે વિસર્ગ. હા હા હા, એને વિસર્ગ કહેવાય, બરાબર. બરાબર? એ સંસ્કૃતની એક સાઇન છે. હા હા હવે ત્વાનની ઉપર જે ડોટ છે ને એને અનુસ્વાર કહેવાય. એ જે શબ્દની ઉપર આપેલો છે ને એને અનુસ્વાર, ડોટ જે શબ્દની ઉપર જે ડોટ આપેલો છે એને અનુસ્વાર કહેવાય. કહેવાય. હા, બરાબર. અને એ અનુસ્વારના અમુક નિયમો હોય, વિસર્ગના અમુક નિયમો છે સંસ્કૃતના વ્યાકરણમાં, એટલે એ રીતે બધા શબ્દો આપેલા છે. ઓકે. હા માતાજી એક વખત બોલવાની કોશિશ કરું. વ્યવસ્થિત હા, બોલો. નાસિક નું કહેતા હશે માતાજી. હા, અનુનાસિક છે, એટલે અનુનાસિક. હા હા, એટલે છે ને, જો ત થ દ ધ એનું ન અનુનાસિક. એનો અનુનાસિક વર્ડ ન આવે અહીંયા ત્વાનમાં, હા બરાબર છે? એક વખત માતાજી કોશિશ કરું છું બોલવાની, આપ હા, બોલો. સાંભળીને જરા. હા, બોલો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢ ચેતા યચ્છ્રેયસ્યાન નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાદિમાન ત્વાં પ્રપન્નમ. વેરી ગુડ, ખૂબ સરસ, ખૂબ સરસ. હા, બહુ સરસ. હું બોલું માતાજી? હા, બોલો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢ ચેતા યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાદિમા ત્વાં પ્રપન્નમ. હા, હવે પહેલા ચરણમાં છે ને તમે સ્વભાવ ફ નો ઉચ્ચાર કરવાનો છે થોડો, બરાબર છે? કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. હા, ફ નો ઉચ્ચાર થોડો લેવાનો છે. પછી તમે ધર્મમાં છે ને તમે મ પણ બરાબર બોલવાનો છે. આપણે ધર્મ શબ્દ આખો છે, ધર્મ. હા, એટલે તમે ધર્મ એમની આખો મ અડધો નથી લેવાનો. ધર્મ સમૂઢ છે, ઢ પણ આખો છે, અને મુ ને દીર્ઘ માત્રા છે, એટલે મુ ને થોડો લંબાવીશું. જો હું કેવી રીતે લંબાવું છું મુ માત્રાને, ધર્મ સમૂઢ ચેતાહ, મૂઢ ચેતાહ, એ રીતે. હા માતાજી, હું બીજા? હા, બોલો. કાર્પણ્ય સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ પૃચ્છામિ ત્વાં સમૂઢ ચેતાઃ યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાદિમાન ત્વાં પ્રપન્નમ. હા, બહુ સરસ, ખૂબ સરસ. સુપર. બહુ સરસ. વેરી નાઇસ. અને હવે બીજા કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો, નહીં તો આપણે પ્રભુજી આગળનું કઈ સેશન. we will have to stop here. Mataji is most sought after person, so we will. પ્રભુજી આમને માટે તો એક અડધો દિવસ રાખે તો બી ઓછો પડી એટલે now I have to think how to reach this time management. રાખવો પડે તમારે. But it is very આપણને બહુ જ લાભ થાય એવું છે. So thank you very much માતાજી. અને પ્રશ્નો જે હોય, થેન્ક યુ. પ્રશ્નો જે હોય એ તમે જે છે ને એ નીચે ચેટ બોક્સમાં લખજો. માતાજી અવેલેબલ જ છે. આફ્ટર ધ ક્લાસ વી વિલ ટેક ધ ક્વેશ્ચન્સ. ઓકે, તો ચેટ બોક્સમાં લખી નાખજો અને આપણે જરૂર એટેન્ડ કરવાનો ટ્રાય કરશું. રાઈટ? સો ઓકે, યસ સીમાજીને કોઈ ક્વેશ્ચન છે અહીંયા આગળ? Can I call it Simaji? That I can't understand. Anytime. યસ હા, કરી શકો છો. Okay, so you can be in touch with her અને અત્યારે પણ લખી શકો છો. Now I request Vedanti Mataji. Vedanti Mataji is there. Let me check. Yes. હા માતાજી. સો મેં અમને એક રિક્વેસ્ટ કરી છે. એકચ્યુઅલી અમારે સેન્ટરમાં ભક્તિ વિક્ષાની એટેન્ડન્સ આપવાની હોય છે. સો આઈ હેવ રિક્વેસ્ટેડ વેદાંતિ માતાજી ટુ હેલ્પ મી ઇન ધીસ સેવા.
So she will explain how to fill up. Mataji, you are already co-host, so you can share what you want to share. Sure. હા. તમને બધાને વિનંતી છે જરા ધ્યાનથી સાંભળજો અને એ જે રીતે કે રીતે સમજી અને અંદર ડિટેલ ભરજો સો ધેટ આ જે છે ને એ અમારે સેન્ટરમાં મોકલાવવું પડે છે તો તમારા બધાની બહુ હેલ્પ રહેશે. ધીસ ઇઝ અ સેવા, વન ગુડ સેવા, યુ નો. સો કાઇન્ડલી ડુ ધેટ. યસ. સો વેદાંતિ માતાજી કેવું કરવાનું હવે? યુ હેવ કોમ્પ્યુટર ઓર યુ આર ઓન મોબાઈલ? નહીં, આઈ એમ ઓન લેપટોપ, હું શેર કરું છું. ધેન ઇટ્સ ફાઇન, ધેન યુ કેન ડુ ઇટ. લેપટોપ ઇઝ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. મેં ઓલરેડી એક લિંક મોકલાવી છે અને આઈ થિંક 9-10 જણાએ ભરી બી દીધું છે ફોર્મ. બટ હા, મેં હમણાં રિસ્પોન્સ ચેક કર્યા, ખાસું ફાસ્ટ. આજે બહુ મજા આવે છે, આટલા બધા લોકો છે અને બહુ જ એક્ટિવલી ઇન્વોલ્વ થાય છે, તો બહુ સરસ. આપણે આજે ફોર્મ મેં પાછું મોકલાયું છે, એના પર તમે લિંક ક્લિક કરશો ને તો હું તમને બતાવું કેવી સ્ક્રીન આવશે. એકવાર હું તમને ડેમો આપી દઉં છું, કારણ કે આ આપણે દર વખતે કરવાના છે, તો આપણને કોઈ કન્ફ્યુઝન ના રહેવું જોઈએ અટેન્ડન્સમાં, એ માટે. તો આ તમને આ ફોર્મ મારું દેખાય છે પ્રભુજી સ્ક્રીન? હા માતાજી દેખાય છે. ઓકે ઓકે, ઠીક છે. તો આ જે ફોર્મ છે તમને દેખાય છે, એટલે નેમ ઓફ ધ ડિવોટીમાં તમારું નામ, એટલે મારું પોતાનું ફોર્મ મેં ભરવાનું બાકી રાખ્યું છે, એટલે હમણાં હું ભરીને જ તમને બતાવી દઉં છું. તમારો ઈમેલ આઈડી, તમારો વોટ્સએપ, જે તમે ગ્રુપમાં જે નંબરથી આવ્યા છો એ જ પ્રિફરેબલી નંબર રાખજો. તમે કેટલા રાઉન્ડ સ્ટેન્ડ કરો છો રોજ એ, અને આજની ડેટ, એટલે ડેટ પર તમે સિલેક્ટ કરશો એટલે આવું કેલેન્ડર ખુલશે. તમારે કશું જ નથી કરવાનું, ખાલી ટુડે ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એવી આજની ડેટ આવી જશે. અને તમારું ફોર્મ ટુડે, જે ફોર્મ તમે જે કેલેન્ડર ખોલશો ને એટલે બધી ડેટ્સ લખેલી હશે, એમાં રાઈટ સાઈડ પર કોર્નર પર નીચે ટુડે લખેલું હશે. એ ટુડે પર તમે ક્લિક કરશો એવું તરત જ આજની ડેટ જે છે પોતે જ ફિલ થઈ જશે, એટલે એમાં તમારે કશું કરવાનું નથી. ઓકે, અને તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું છે. હરી બોલ, બહુ સરસ. તો આઈ હોપ કે બધાને ખ્યાલ હશે, જેમને ઈમેલ ના હોય કે એવું કઈ હોય તો યુ કેન કીપ અ ગેપ, રાઈટ? લાઈક આઈ કેન સી મૃદુલા માતાજી or હર્ષા માતાજી. If you have some issue in email, then you can put email will be informed later. But I think email તો હશે તમારી પાસે, એ સિવાય તમારું કેવી રીતે રજીસ્ટ્રેશન થયું? રજીસ્ટ્રેશન જ નહીં થયું. ઈમેલ તો છે પણ મને આ લિંક નથી મળતી, એટલે હું આઈ કાન્ટ ફાઇન્ડ ઇટ. મને પણ નથી મળી ને, તો એકવાર પાછી કરી દો ને માતાજી. હા હા, ચેટ બોક્સમાં છે. મોબાઈલ ચાલુ નતો એટલે એમાં નથી આવ્યું. હા, હું પાછી મોકલાવી દઉં છું. જી જી જી, થેન્ક યુ. આપણે એવું હોય તો હવે એવું કરીશું કે ક્લાસમાં હું 3 વાર લિંક મોકલી દઈશ. આવી ગઈ માતાજી, આવી ગઈ. 15-20 મિનિટના ગેપ પર, એટલે કોઈ લીવ બી થઈ ગયું હોય તો એને પણ મળી જાય પાછળથી જોઈન કરે. That is important, માતાજી. I think let us do like that. એટલે હા, આજે તો જો કે પહેલેથી આ જ નંબર છે 25, મને આંકડો દેખાઈ રહ્યો છે પહેલેથી. સો હોપ કે ઇટ ઇઝ સેમ. હા, જુઓ ઘણા બધા લોકોએ લખ્યું બી ખરા કે ફિલ્ડ. નિકેતા માતાજીએ લખ્યું છે ફિલ્ડ, જયશ્રી માતાજી ફિલ્ડ, શોભા માતાજી ફિલ્ડ, હેતલ માતાજી ફિલ્ડ. વાહ વાહ વાહ. સીવી વ્યાસ પ્રભુ ને નથી, એમને કંઈક બીજું છે. પાર્થ પ્રભુએ ફિલ્ડ. વાહ. અને મેં પણ નથી. પ્રભુજી તમારા ક્લાસમાં આટલા વખતથી આવીને હોશિયાર થઈ ગયા છે બધા. હરી બોલ, ઓલ ગ્લોરી. મજા, બહુ સારું લાગે છે પ્રભુજી તમારી સાથે વાત. બહુ સારું લાગે છે ખરેખર. સરસ માતાજી. તો આપણે બધાએ હાથે પ્રભુપાદનો છેડો પકડીને પાછલા બારણેથી આપણે કૃષ્ણજીના ધામમાં પહોંચી જશું. બેકડોર એન્ટ્રી. પ્રભુજી, શરૂ થઈને ત્યારથી અત્યાર સુધીની બધી બેચમાં હાજર છું. હરી બોલ. Okay, so we are done. I think કોઈને કશો ડાઉટ છે ફોર્મમાં? નો માતાજી. ઓકે ઓકે, સરસ. તો બસ આ ફોર્મ નું એક આજે નવું આપણે એડિશન કર્યું, જે આપણે દર વીક આપણો ક્લાસ જ્યારે હશે ત્યારે હું આવી રીતે ચેટ બોક્સમાં મૂકી દઈશ, અને તમારે બધાએ સેમ રીતે ભરવાનું છે. કોઈ પણ પ્રોબ્લેમ હોય, ઇશ્યુ હોય, તમે ડેફિનેટલી મને કહી શકો છો.
હું તમને હેલ્પ કરીશ અને એકવાર આપણને પાછું જોઈએ તો પાછું ડેમોન્સ્ટ્રેટ બી કરી દઈશું નેક્સ્ટ ક્લાસમાં. અને આજે હું જે ટોપિક લેવાની છું એ છે ભગવદ્ ગીતાનો પહેલા અધ્યાયનો પહેલો શ્લોક, જે આપણે ગયા વખતે યાદ રાખેલો અને એના સરસ ઉચ્ચારણ કરતા આપણને સીમા માતાજીએ શીખવાડેલ. તો જે કોઈએ પણ બોલવાનો જેને મોકો નતો મળ્યો પહેલો શ્લોક, એને જો બોલવો હોય તો શકે છે અને પછી હું એનો અનુવાદ વાંચીને એના પર થોડું ઇલેબોરેટ કરી આપીશ. યસ, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે માતાજીને મેં રિક્વેસ્ટ કરી હતી, એટલે અમુક જે બહુ જ રિલાયબલ સોર્સિસ છે ત્યાંથી માતાજીએ એફર્ટ ટાઈમ ઇન્વેસ્ટ કરીને એમાંથી આપણા માટે ક્રક્સ લઈ આવેલા છે. સો 108 જે મેઇન શ્લોક છે ભગવદ્ ગીતાના 700 માંથી 108 ને આપણે કવર કરવાનો ટાર્ગેટ છે, પ્રયત્ન કરવાનો છે. એટલા માટે આ સેવામાં આપવા માટે મેં એમને વિનંતી કરી હતી. સો તમને બધાને વિનંતી છે કે આનો ખૂબ લાભ લ્યો, કારણ કે જે અહીંયા આગળ આપણને શેર કરવા આવે છે એની પોતાની ઘણા દિવસની એની પાછળની એફર્ટ અને મહેનત હોય, અને આપણને તો એનો ક્રક્સ જ મળી જાય સીધો. પેલું દૂધમાંથી માખણ કાઢીને માખણમાંથી ઘી કાઢીને ફાઇનલ જે ઘી હોય એ આપણને મળે. સો લેટ અસ ટેક ધીસ એડવાન્ટેજ. ઓવર ટુ યુ માતાજી. યસ, હરે કૃષ્ણ. હા, તો કોઈને પહેલો શ્લોક બોલવો છે? કોઈ હેન્ડ રેઝ કરી શકે? ઘણા બધા હોઈ શકે છે. સો મેની. હા, ચલ માતાજી. હા, ધર્મક્ષેત્રે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. બહુ સરસ, ફરી બોલ. ઓકે, તો આ તો પહેલો શ્લોક જે આપણે લાસ્ટ ટાઈમ સીમા માતાજીએ બહુ સરસ રીતે આપણને ડિટેલ કેવી રીતે બોલવું એ શીખવાડેલું. આજે આપણે મેઇન જે વાત છે એના ભાવાર્થ ઉપર કરવાના છે. ભાવાર્થ બહુ મોટો છે એટલે આપણે આખો ભાવાર્થ વાંચીશું નહીં, પણ મેં જે ભાવાર્થ વાંચ્યું સાંભળ્યા, મેં જે લેક્ચર સાંભળ્યું યુકે નું, એમણે લંડનમાં જે લેક્ચર આપેલું એ લેક્ચર સાંભળ્યું, તો એના ઉપરથી મેં જેટલું પણ શીખ્યું એ હું તમને આજે કહીશ. તો એનો અનુવાદ ખાલી આપણે વાંચી લઈએ એટલે બધાને ખ્યાલ આવી જાય. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? એટલે આ શ્લોકમાં આપણે જો એના બોલ જોઈએ, જો એના શબ્દ જોઈએ તો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે. ધર્મક્ષેત્ર એટલે જ્યાં ધર્મના વિધિ વિધાન થાય એવું સ્થળ, એવી પવિત્ર ભૂમિ. અને કુરુક્ષેત્ર એટલે આ ભૂમિનું નામ છે કુરુક્ષેત્ર. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ એટલે સમવેતા એટલે કે બધા, અને યુયુત્સવા એટલે યુદ્ધ કરવા માટે ભેગા થયા છે. અને યુયુત્સવા જે શબ્દ છે મને બહુ જ આમ આશ્ચર્ય થયેલો આ વસ્તુ જાણીને. શિલા પ્રભુપાદ એમના યુકેના લેક્ચરમાં કહે છે કે યુયુત્સવ આ જે શબ્દ છે સંસ્કૃતનો, એ હજી પણ હાલની તારીખમાં જાપાનમાં જે યુદ્ધ અથવા ઝઘડા માટેનો જે શબ્દ છે ને એનાથી ખાસો મળતો જુડતો છે. એટલે આપણે કહીએ તો આમાં એક વસ્તુ આપણને ખબર પડે કે સંસ્કૃત એ બધી જ ભાષાઓની માતા છે. એટલે બધી જ ભાષાઓમાં અલગ અલગ શબ્દો જે છે એ સંસ્કૃતમાંથી આવેલા છે. એટલે આ એક વસ્તુ મને નવી ખબર પડેલી, ખૂબ આશ્ચર્ય થયું. એટલે યુયુત્સવ એટલે યુદ્ધ કરવા માટે ધર્મક્ષેત્ર, જ્યાં ધર્મના વિધિ વિધાન થાય છે એવી જગ્યા કુરુક્ષેત્ર પર બધા જ ભેગા થયા છે. બધા કોણ? ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ. મામકા એટલે કે મારા પુત્રો, અને પાંડવશ્ચૈવ એટલે પાંડવોના પુત્રો. એટલે કે મામકા મારા અને પાંડવના પુત્રને એમણે અલગ કરી દીધા. જ્યારે આપણને ખબર છે કે ધૃતરાષ્ટ્ર અને પાંડુ એ બે જે છે એ ભાઈઓ હતા, એટલે એક જ વંશના, એક જ કુળના બે લોકો છે, એમ કહેવાય એક જ પરિવારના બે લોકો છે. તો આપણે એમ કેવી રીતે કહી શકીએ કે આ મારા પુત્રો અને આ તમારા પુત્રો, અમારા વંશના લોકો, એવું કીધું હોત તો વધારે અપ્રોપ્રિએટ, વધારે સારું લાગત. પણ અહીંયા આપણને જે મનોસ્થિતિ છે ધૃતરાષ્ટ્રજીની, એ આપણને ખબર પડે છે કે એમના મનમાં એક ડિફરન્સિએશન હતું કે આ મારા પુત્રો છે ને આ પાંડુના પુત્રો છે, અને અમારું એકબીજાથી કોઈ લેવો દેવો નથી. એ ટાઈપની મનોસ્થિતિ આપણને આમાં દેખાય છે. મામકા પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. એટલે કે એ લોકોએ ત્યાં યુદ્ધ ભૂમિ પર જઈને શું કર્યું? આ અનુવાદ આપણે સમજી લીધો. હવે
આપણે થોડું બેકગ્રાઉન્ડ જો જાણીએ મહાભારતનું તો આપણને ખબર પડે કે ધૃતરાષ્ટ્રજી અને પાંડુજી જે હતા એ બે ભાઈઓ હતા. અને પાંડુજી જે હતા એ રાજા હતા, પણ એમની બહુ જ નાની ઉંમરે મૃત્યુ થઈ હતી. એના લીધે જે રાજ સિંહાસન હતું એ સિંહાસન જવું જોઈતું હતું ધૃતરાષ્ટ્રજીને, પણ કારણ કે એ આંધળા હતા, જોઈ નતા શકતા, એ કારણથી જે સિંહાસન હતું એ જ્યેષ્ઠ ભ્રાતા હતા, મોટા ભાઈ હતા, તો એમને મળવું પણ એના બદલે પાંડુ થાય છે. એના પછી રાજા બનવાનો તક કોને મળ્યો જે છે એ સત્તા માટે ઝઘડે છે. સાદી ભાષામાં જો આપણે સમજીએ તો ધૃતરાષ્ટ્રજી છે એમને એવી ઈચ્છા છે કે મને આ રાજ સિંહાસન ના મળ્યું, મારી અંદર જે ખામી હતી એના લીધે, તો હવે મારા છોકરાને મળે. અને જ્યારે જો સાચા હકદાર આપણે કહીએ એ કોણ હતા? એ પાંડુના પુત્રો હતા. કેમ પાંડુના પુત્રો હતા? એના બે રીઝન છે. પહેલું કે પાંડુજી જે હતા એ પહેલેથી રાજા હતા, એટલે જો એમની મૃત્યુ થાય તો જેવી રીતે નોર્મલી જો પિતાની મૃત્યુ થાય તો એના છોકરાને જે છે એ બધી વસ્તુ મળે. એવી જ રીતે એમના છોકરાઓને મળવું જોઈતું હતું. એટલે યુધિષ્ઠિર મહારાજ જે એમના સૌથી જ્યેષ્ઠ, સૌથી મોટા છોકરા હતા, એમને આ રાજ સિંહાસન મળવું જોઈતું હતું. અને બીજું કારણ એ હતું કે રાજાનો મતલબ શીલા પ્રભુપાદ ખૂબ જ સરસ રીતે સમજાવે છે. શીલા પ્રભુપાદ એમ કે છે એમના લેક્ચરમાં કે રાજા કોણ હોય? રાજા એ છે જે પ્રજાની રક્ષા કરે છે. એટલે આપણે હાલની તારીખમાં બી એમ જોઈએ કે ગવર્મેન્ટ, તો ગવર્મેન્ટ જે છે એ ગવર્મેન્ટનું કામ શું? આપણે કોને સરસ ગવર્મેન્ટ કહી શકીએ? જે ગવર્મેન્ટ પોતાના રાષ્ટ્રના લોકોની રક્ષા કરે, અને ફક્ત લોકોની જ નહીં, રાષ્ટ્રમાં જે બધા જીવ, જે બધા જ પ્રકારના જીવો છે, પછી એ માણસો હોય, પ્રાણીઓ હોય, બધાની રક્ષા કરે. અને શ્રીમદ ભાગવતમમાં આપણને જોવા મળે છે કે ઘણા બધા રાજાઓ એવા હતા જે લોકો ફક્ત એમની પ્રજાનું નહીં, પણ એમના જ્યાં એ રાજ કરતા હતા ત્યાં આગળ જે પ્રાણીઓ હતા એમની પણ રક્ષા કરતા હતા. જો કોઈ પણ એ પ્રાણીઓને મારવાની કોશિશ કરે તો તેઓ તરત જ એ માણસને સજા આપતા હતા. બરાબર? તો શીલા પ્રભુપાદ એમ કહે છે કે સાચા હકદાર, સાચા રાજા કોને કહેવાય? એ જે પ્રજાની રક્ષા કરે. પણ અહીંયા આપણને એવું જોવા મળે છે કે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન, આ બેવની જે ઈચ્છા હતી, આ બેવની જે મનની દશા એવી હતી કે એ લોકો પ્રજાની સેવા કરવા માટે રાજા નતા બનવા માંગતા. એમને ખાલી સત્તા જોઈતી, એમને ખાલી પોતાનો અધિકાર, જે એમને લાગતું હતું એમનો અધિકાર છે એ જોઈતો હતો, એટલે એ લોકો આ યુદ્ધ જીતીને આ રાષ્ટ્ર મેળવવા માંગતા હતા. બરાબર? પણ અર્જુન અને યુધિષ્ઠિર અને જેટલા બી પાંડવો હતા, એ બધા પાંડવો જે હતા એ પ્રજા માટે ખૂબ જ સરસ રાજા બની શકતા હતા. કેમ? કારણ કે એ લોકોએ પ્રજાની સેવા કરવી. એટલે શીલા પ્રભુપાદ સિમ્પલ કહે છે કે પાંડવો જે છે એ બે રીતે હકદાર છે. પહેલું કે એ પાંડુજીના છોકરાઓ છે, એટલે ડાયરેક્ટલી એમને સિંહાસન મળવું જોઈએ. અને બીજું કે એ લોકોની જે નીતિ છે, એમની જે ઈચ્છા છે એ છે પ્રજાની સેવા કરવી. એટલે આ બે કારણોસર એ લોકો ભેગા થયા છે. હવે આ સીનમાં જે આખો ઝઘડો થયો છે એ આખું રાજકારણના કારણે આ યુદ્ધ કરવા બધા ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં ભેગા થયા છે. સમવેતા બધા જ ભેગા થયા છે, પણ એ ડિફરન્સિએશન કરે છે કે આ મારા છોકરા, આ પાંડુના છોકરા. ત્યાં વાત પતી જાય છે. હવે એ એમ પૂછે છે કે આ લોકો યુદ્ધ કરવા માટે ભેગા થયા છે, એમણે એવું શબ્દ યુયુત્સવ વાપર્યો છે, છતાંય તેઓ સંજયને એમ પૂછે છે કે હે સંજય, આ લોકો યુદ્ધ કરવા મળ્યા છે તો કરે શું છે? એટલે શીલા પ્રભુપાદ એમ કહે છે કે આ ખૂબ જ સારો પ્રશ્ન ના કહેવાય. કેમ સારો પ્રશ્ન ના કહેવાય? કે જો મેં કોઈને ખાવાનું પીરસ્યું હોય, હું પીરસીને ખાવાનું આવી ગઈ હોઉં, અને પછી હું કોઈકને પૂછું કે મેં એને ખાવાનું પીરસેલું, એને ખાવાનાનું કર્યું શું, તો આ એકદમ મૂર્ખ જેવો સવાલ થયો. કેમ? કારણ કે ખાવાનું પીરસ્યું છે તો ખાવાનું ખાશે. એમ જ એ લોકો યુદ્ધ કરવા ભેગા થયા છે તો યુદ્ધ કરશે. પણ આનાથી પણ આપણને ધૃતરાષ્ટ્રજીની જે મનની દશા છે એ આપણને ખબર પડે છે. ધૃતરાષ્ટ્રજી જે છે એ ખૂબ જ શંકાશીલ છે. એમના મનમાં ખૂબ જ ડર અને ખૂબ જ શંકા છે. કેમ? કારણ કે પહેલું એ લોકો ધર્મ ક્ષેત્રમાં ભેગા થયા છે. એટલા બધા ધાર્મિક વિધિ વિધાનો એ જગ્યા પર થયા છે, અને એ જગ્યા જે છે એટલી વધારે પવિત્ર છે
કે ધૃતરાષ્ટ્રજીને એવી શંકા છે કે ત્યાં જઈને મારા પુત્રો ઉપર આ ધર્મ ક્ષેત્ર છે એના લીધે કોઈ ખરાબ અસર ના થાય અને એ લોકો શાંતિપૂર્વક આ આખી વસ્તુને યુદ્ધ કરાયા વગર પતાઈ ના દે. એમનો ડર આ હતો. એમની ઈચ્છા હતી કે આ યુદ્ધ થાય, શાંતિપૂર્વક વાતચીત કરીને આ વસ્તુનો હલ ના નીકળે એવી એમની ઈચ્છા હતી. અને બીજો ડર એમનો શું હતો કે ધર્મક્ષેત્ર છે એટલે પાંડવો જે હતા એ લોકો ખૂબ જ ધાર્મિક હતા, શ્રી કૃષ્ણના બહુ જ મોટા ભક્ત હતા અને કૃષ્ણ ભગવાન પોતે જે હતા એ પાંડવોની સાથે હતા. એટલે ધર્મક્ષેત્રમાં જ્યારે જે ધર્મના પાલનહાર છે કૃષ્ણજી, એ જે લોકોની સાથે છે એ લોકો માટે આ આખી પરિસ્થિતિ જે છે બહુ અનુકૂળ છે. એટલે એ લોકો જીતી જશે એવું 100% આપણે કહી શકીએ. આ બે કારણોસર. હવે એ સંજયને પૂછે છે. તો સંજયને કેમ પૂછે છે? કારણ કે સંજયજી જે છે એ વ્યાસદેવના શિષ્ય છે અને વ્યાસદેવના શિષ્ય છે અને વ્યાસદેવ જે છે એ કૃષ્ણના અવતાર છે. શ્રીમદ ભાગવતમમાં આવે છે અને વ્યાસદેવે સંજયજીને એક ખૂબ જ સરસ વરદાન આપ્યું છે કે એમને દિવ્ય દ્રષ્ટિ મળે. હવે એનાથી એ દ્રષ્ટિથી એ જે છે એ હસ્તિનાપુરમાં મહેલમાં બેઠા બેઠા યુદ્ધ ભૂમિ કુરુક્ષેત્રમાં જેટલી પણ વસ્તુઓ થઈ છે એ લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકે છે. અને ધૃતરાષ્ટ્ર, કારણ કે એ પોતે એકચ્યુઅલી જોઈ પણ નથી શકતા અને બીજી વાત કે એ ત્યાં કુરુક્ષેત્રમાં હાજર પણ નથી, એટલે એમને સંજયની મદદ લેવી પડે છે કે તમે મને કહો કે આ શું થાય છે. એટલે આખી ભગવદ્ ગીતા જે છે એમ કહી શકીએ કે સંજયજી જે છે એ આખું રિપોર્ટિંગ કરે છે. જે કૃષ્ણજી અને અર્જુનજી વચ્ચે જે સંવાદ થાય છે, આખો સંવાદ જે છે એ તેઓ ધૃતરાષ્ટ્રજીને સમજાવે છે. તો વાત આખી એ થઈ કે પહેલા શ્લોકમાં આપણને એવું ખબર પડે કે ધૃતરાષ્ટ્રજી જે છે એમનું મન બહુ વ્યાકુળ છે, એ બહુ ચિંતિત છે. કેમ? કારણ કે એમને ડર છે કે આ લોકો ધર્મક્ષેત્રમાં યુદ્ધ કરવા ભેગા થયા છે તો મારા છોકરાઓ પર આની કોઈ ખોટી અસર ના થાય અને મારા છોકરાઓ શાંતિપૂર્વક પાંડવોને એમ ના કહી દે કે હા રાજ સિંહાસન તમારું. એ વસ્તુનો ડર છે. બીજું કે યુદ્ધ થાય તો પણ એ લોકો 100% હારી જવાના છે. કેમ હારી જવાના છે? કારણ કે ધર્મક્ષેત્ર છે અને પાંડવો જે છે એ ખૂબ જ ધાર્મિક હતા અને શ્રી કૃષ્ણના બહુ જ સારા ભક્ત હતા અને કૃષ્ણજી પોતે એમની સાથે હતા. તો આટલો થયો આખા શ્લોકનો મર્મ. હવે જે પહેલો અધ્યાય છે એમાં ખાસા બધા, પહેલો શ્લોક અને પ્લસ આના પછીના જેટલા પણ શ્લોકો છે એ બધામાં જે છે સૈન્ય, જેવી રીતે સૈનિકો બધા ઊભા છે, સૈન્ય નિરીક્ષણ વિશે બહુ બધી વાત થાય છે. અલગ અલગ સૈનિકો, અલગ અલગ યોદ્ધાઓના નામ આપેલા છે. તો આપણને એમ થાય કે આપણે ભગવદ્ ગીતા આ યોદ્ધાઓના નામ સાંભળવા માટે કે આ બધી વસ્તુઓ, સૈન્ય નિરીક્ષણ કેવું હતું એ જાણવા માટે નથી વાંચતા. એટલે ઘણા લોકો ઇન્ક્લુડિંગ મેં પોતે જયારે પહેલી વાર વાંચવાનું શરૂ કર્યું ત્યારે એ બધું ખાલી ઉપર છેલ્લે જોઈ ગયું. પણ શીલા પ્રભુપાદ એમના લેક્ચરમાં બહુ સરસ વસ્તુ કહે છે કે આ બધું આપણને જાણવાની જરૂર શું કામ છે? મને કેમ જાણવું પડે કે કોણ યોદ્ધા હતા અને સૈન્ય નિરીક્ષણ કેવું હતું અને ધૃતરાષ્ટ્ર શું બોલ્યા અને સંજય શું બોલ્યા? આપણને ખાલી ઈચ્છા, મતલબ આપણને ઇન્ટરેસ્ટ ખાલી એ જ વસ્તુમાં ના હોવો જોઈએ કે કૃષ્ણ ભગવાન શું બોલ્યા અને અર્જુન શું બોલ્યા, એનું કારણ શું? તો શીલા પ્રભુપાદ એમ કહે છે કે જ્યાં કૃષ્ણ હોય અને જેનો કૃષ્ણ સાથે સંબંધ હોય એ બધી જ વસ્તુ જે છે એ પોતે કૃષ્ણ બની જાય છે. એનો અર્થ એવો કે આપણે અહીંયા કુરુક્ષેત્ર ભૂમિની વાત કરીએ છીએ, ધર્મક્ષેત્રની વાત કરીએ છીએ, તો એ ભૂમિ ઉપર કૃષ્ણ ભગવાન હતા, હાજર હતા અને એ ભૂમિ પર કૃષ્ણ ભગવાને અર્જુનનું માર્ગદર્શન કર્યું અને અર્જુન વડે આપણા બધાનું માર્ગદર્શન કર્યું. એટલે આપણે એ ભૂમિને અને કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલી જેટલી પણ વસ્તુઓ, જેટલા પણ વ્યક્તિઓ છે એ બધાને પણ કૃષ્ણ ભગવાન જેટલી જ શું કહેવાય, સન્માન અને એટલો જ પ્રેમ આપીએ છીએ અને એટલી જ એ વસ્તુઓ વિશે જાણવાની કોશિશ કરીએ છીએ. એટલે આ મહત્વ જે છે, આ પહેલા 10-15 શ્લોક જે છે સૈન્ય નિરીક્ષણ વિશે, એ વિશે જાણવાનું મેઇન કારણ આ છે કે જ્યાં કૃષ્ણ ભગવાન છે, જેની સાથે કૃષ્ણ ભગવાનનો સંબંધ છે, એ બધું આપણી માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. અને શીલા પ્રભુપાદ કહે છે કે આ જ ફરક છે માયાવાદીઓ વચ્ચે અને કૃષ્ણ કોન્શિયસ, જે કૃષ્ણ ભાવનામૃતમાં છે એ લોકો વચ્ચે. માયાવાદી જે વિચારધારણા રાખવા વાળા લોકો છે એ લોકો માટે ફક્ત બ્રહ્મન એ જ એમનો ઇન્ટરેસ્ટ છે, એમનો બીજી કોઈ વસ્તુ સાથે ઇન્ટરેસ્ટ નથી. જ્યારે આપણે જે છે એ આપણે કૃષ્ણ ભગવાન આપણા જીવનના સેન્ટર છે. એટલે આપણે
આપણે એમને પણ પૂજીએ છીએ. આપણે અર્જુનજી, રાધારાણી, બલરામ, વૃંદાવન ધામ, માયાપુર ધામ, જેટલી પણ વસ્તુ કૃષ્ણ ભગવાન સાથે એસોસિએટેડ છે એ બધી જ વસ્તુઓને એટલું જ સન્માન આપીએ છીએ. અને એ બધી વસ્તુઓ વિશે જાણવાની, કૃષ્ણ ભગવાનની લીલાઓ વિશે જાણવાની આપણને એટલી જ વધારે ઉત્સુકતા હોય છે. તો આ એક ખૂબ જ સરસ વાત શીલા પ્રભુપાદની મને લાગી, કારણ કે ઘણી વાર આપણે એમ કરતા હોઈએ, ઘણા લોકો જે શ્રીમદ ભાગવતમ વાંચવા લે એ લોકો પહેલાનું બધું જે છે એ બધું સ્કીપ કરીને સીધું લીલાઓ પાસે પહોંચવા માંગે છે. કેમ? કારણ કે આપણને સ્ટોરીઝ બહુ ગમે, આપણે સાંભળ્યું હોય કૃષ્ણ ભગવાને બ્રજભૂમિમાં આ કર્યું, નાનપણથી આપણે એ વસ્તુ સાંભળી હોય, પણ આપણે એના પહેલાની વસ્તુઓ સાંભળવામાં એટલો જ રસ નથી લેતા કે એટલો જ રસ આપણને નથી આવતો. તો શીલા પ્રભુપાદ એમ જ કહે છે કે કૃષ્ણ ભગવાન છે તો આ બધી વસ્તુ છે. હું જે લેપટોપ વાપરું છું, એ મારો મોબાઈલ વાપરું છું, એ આ મટીરિયલ દુનિયામાં ભૌતિક જગતમાં જે વસ્તુઓ છે એ બધી બી જો તમે કૃષ્ણજીના સેવામાં વાપરો, તે બધી વસ્તુ બી બહુ સરસ વર્ડ શીલા પ્રભુપાદ વાપરે છે, કૃષ્ણટાઇઝ્ડ થઈ જાય છે, એટલે આધ્યાત્મિક થઈ જાય છે. એટલે આજે દરેક જગ્યાની વાત આપણે કરી, કુરુક્ષેત્રની વાત કરી, બધા યોદ્ધાઓની વાત કરી, વૃંદાવન ધામની વાત કરી, માયાપુર ધામની વાત કરીએ, કે આપણે આ બધી વસ્તુઓ જે એમના સેવામાં વાપરીએ છીએ એ બધી વસ્તુઓ ભૌતિક નથી, એ આધ્યાત્મિક થઈ જાય છે. એટલે આજે પહેલો ચેપ્ટર છે એ ભલે ફિલોસોફીથી ભરપૂર નથી, આપણને એટલું આમ કહી શકાય કે એટલું બધું જ્ઞાન નથી મળતું, કે એટલો બધો રસ નથી મળતો ભગવદ્ ગીતાના પહેલા ચેપ્ટરમાં, પણ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એનું કૃષ્ણ ભગવાન સાથે કઈ લેવો દેવો છે. અને એટલે આ બધી વસ્તુઓને આપણે ડીપમાં સમજવાની જરૂર છે. તો બસ આ કહીને હું પતાવીશ. આઈ હોપ તમને આજે છેલ્લી વસ્તુ મેં કીધી એનાથી થોડો ઇન્ટરેસ્ટ વધે અને ફર્સ્ટ ચેપ્ટરને પણ આપણે એટલું ધ્યાનથી વાંચીએ, કારણ કે મેં પોતે પહેલી વાર નહોતો વાંચ્યો. મને એમ થયેલું કે આમાં કૃષ્ણજી કઈ બોલે, પણ શીલા પ્રભુપાદે ખૂબ જ સરસ લેક્ચર્સ લીધા છે આના ઉપર, એટલે હું ધીમે ધીમે સાંભળું છું એમને, અને મને જેટલી ખબર પડશે એ બધું હું લેક્ચર બાય લેક્ચર તમને આવી રીતે કહેતી રહીશ, જેથી તમારો બી રસ વધે, આપણે થોડા ડીપમાં ઊંડા ઉતરીને બધી વસ્તુઓ સમજી શકીએ. ખાલી આપણને જે રસ છે એ જ વસ્તુ ના સમજીએ, અને જેટલી બી વસ્તુ એમના સાથે રિલેટેડ છે એ બધી વસ્તુઓમાં આપણને રસ આવવાનો ચાલુ. હરે કૃષ્ણ. વેરી ગુડ. હરે કૃષ્ણ માતાજી, બહુ સરસ સમજાવ્યું. સરસ, ખરેખર આનંદ થયો. બહુ ફાઇન ભાઈ. હરે કૃષ્ણ. બહુ હરી સરસ. બહુ સરસ. બહુ સરસ સમજાવ્યું વેદાંતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે ખૂબ સરસ, બહુ સરસ. એમ નવું જાણવા મળ્યું કઈ. બહુ ધ્યાનથી સાંભળવાનું મન થયું. હો, એ બહુ જ સરસ. વેરી ગુડ, વેરી ગુડ. બહુ સરસ. પ્રભુજી આજનું પણ સેશન બધું બહુ સરસ રહ્યું. સરસ કહ્યું. યસ માતાજી, મને બહુ આનંદ થયો. ઓલ એવરીથિંગ વોઝ વેરી નાઇસ. ભજન અને પહેલા અધ્યાયના પહેલા શ્લોકનો આપણને પ્રભુપાદનો ડાયરેક્ટ કન્ટેન્ટ. So all, I mean Vedanti Mataji, Sima Mataji and Jalpa Mataji, thanks to all of three. Thank you. We are coming to end, but end થતા પહેલા આપણે એક important point છે કે we have discussed કે what we have to do. એક આપણે કૃષ્ણ લીલા જે છે એ આપણે શરૂઆત કરવાની છે, એટલે every day we will cover maybe 5 minutes at least on કૃષ્ણ લીલા. તો આજે તો 5 જ મિનિટ, કારણ કે we don't have ટાઈમ મેનેજમેન્ટ થોડું ડિસ્કસ કરીએ આ બધાની સાથે અને અરાઈવ કરશું નેક્સ્ટ ટાઈમ માટે. પણ કૃષ્ણ બુક જે છે આપણે સ્લોલી સાથે લઈએ ને, એકચ્યુઅલી કૃષ્ણ બુક પ્રભુપાદે શું કામ લખી? કારણ કે પ્રભુપાદ વોઝ ઓલરેડી 70 years, એટલે એમને હતું કે ગમે ત્યારે મૃત્યુ આવી શકે છે, એટલે ભાગવતમના જે બધા ખંડ પૂરા કરવા સુધી કદાચ હું ના જીવતો, એટલે ભાગવતમનું જે કૃષ્ણ લીલા જે એનો મુખ્ય પોઈન્ટ છે એ કવર કરવા માટે એમને કૃષ્ણ બુક લખી નાખી. એટલે ધેટ બુક હેઝ વેરી હાઈ ઇમ્પોર્ટન્સ, અને પ્રભુપાદ ઘણી વાર કહેતા કે ઇફ યુ ડોન્ટ ડુ એનીથિંગ, જસ્ટ યુ રીડ કૃષ્ણ બુક, ઇટ ઇઝ ઇનફ, લાઈક ધેટ. એ ઘણી વાર કહેતા. ભક્તિ રસામૃત સિંધુ, ઈ ટોલ લાઈક ધેટ. સો આ કૃષ્ણ બુકનું બહુ મહત્વ છે, અને એની પ્રસ્તાવના જે છે, શરૂઆત જે છે, એ શરૂઆતમાં જ કહેવામાં આવે છે કે બધા જે દેવો અને બ્રહ્માજી મળીને જાય છે વિષ્ણુજી પાસે. એકચ્યુઅલી સિસ્ટમ એવી છે કે કાંઈ પણ તકલીફ હોય તો જે મુખ્ય માણસ હોય એ ટેકઅપ કરે, રાઈટ? આપણને પણ એવું હોય કે ગવર્મેન્ટમાં મારે અહીંયા આગળ મારા ઘરમાં કઈ પ્રોબ્લેમ હોય તો હું કઈ સીધો
પ્રાઇમ મિનિસ્ટરને એપ્રોચ કરવું એ શક્ય, એ યોગ્ય નથી, રાઈટ? એની આખી ચેનલ હોય અને પછી ધીમે ધીમે જો એલિવેટ કરવાનો હોય પ્રોબ્લેમ તો એ રીતે એલિવેટ થાય. એટલે એવી રીતે પૃથ્વી જે છે, પૃથ્વીને જોયું કે બધા રાજાઓ એટલા બધા પાપથી ભરપૂર થઈ ગયા એટલે એને દુઃખ થયું, એટલે ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજી પાસે જાય છે અને આંસુ આવે છે કે બહુ તકલીફ છે. બ્રહ્માજી સમજે છે અને બ્રહ્માજી પછી ક્ષીરોદક્ષાયી વિષ્ણુ જે છે એ આખો રૂપાત સમજાવે છે કે આપણે અહીંયા આગળ ખાલી ખારા પાણીનું સ્વાગત છે, પણ બ્રહ્માંડમાં અલગ અલગ જગ્યાએ દૂધનો સાગર છે, તેલનો સાગર છે, મધનો સાગર છે, જાત જાતના સાગર છે. એટલે આપણા ઇમેજિનેશન જે છે એની બિયોન્ડની વસ્તુ છે. વી કાન્ટ ઇમેજિન ધીસ થિંગ્સ. આપણે ખાલી આ ખારો પાણી જ જોયું છે, પણ ક્ષીરોદક્ષાયી વિષ્ણુ જે છે, દૂધના સાગરમાં જે સુતેલા છે, ત્યાં આગળ બ્રહ્માજી જાય છે, બધા દેવો એમની સાથે જાય છે, રાઈટ? અને ત્યાં આગળ બેસીને જયારે જોવે છે ભગવાન દેખાતા નથી તો બ્રહ્માજી કે ઓલ રાઈટ, ડોન્ટ વરી. બ્રહ્માજી પોતે પણ જે કહેવાય કે ભગવાનનું મનન ધ્યાન કરે છે અને એમને આદેશ આવે છે. એટલે ઇટ ઇઝ નોટ કે બધાને ખબર પડે, એમને પોતાને હી કેન રિસીવ બીકોઝ હી ઇઝ સેન્ટ્રલ પર્સન અને ભગવાનના ભક્ત છે. અને પછી એ બધાને કહે છે ડોન્ટ વરી કે યદુકુળમાં ભગવાન જન્મ લેવાના છે, તમે બધા દેવી દેવતાઓ પણ યદુકુળમાં જન્મ લઈ લો ફટાફટ, રાઈટ? અને ભગવાન આવશે. અને ભગવાન જયારે આવે છે, કૃષ્ણ ભગવાન જયારે જન્મે છે ત્યારે એવું કહે છે કે એમના બધા એક્સપાન્શન જે છે, એટલે એમનામાંથી બલરામજી નીકળ્યા, બલરામજીમાંથી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ, એ ચારે એમના એક્સપાન્શન. ફરીથી સંકર્ષણમાંથી પાછી મહાવિષ્ણુ અને મહાવિષ્ણુની પછી આખું આપણે જે સૃષ્ટિની રચના સુધી આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું. તો બધા જ જે છે એ આવે છે એમની સાથે, કારણ કે કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ છે, રાઈટ? તો એમની સાથે બધાનો આવાસ હોય છે. અને એ યદુકુળ જે છે એમાં કેમ જન્મ લે છે? તો જનરલી ભગવાન આવે ત્યારે ક્ષત્રિય કુળમાં જન્મ લે, કારણ કે ક્ષત્રિયો જે છે એ ધર્મની સ્થાપના કરવા માટે એમને એઝ પર વેદાસ એમને ઓથોરાઇઝ કરેલા છે, રાઈટ? એટલે રામ ભગવાન આવ્યા તો એ પણ ક્ષત્રિય કુળમાં આવ્યા જે સૂર્યવંશ હતા, અને અહીંયા આગળ જે યદુઓ છે એ ચંદ્રવંશી હતા. એટલે ભગવાન એમના કુળમાં જન્મ લેવાના છે એવી ઘોષણા થઈ છે. સો ટુડે ઓનલી આપણે આટલું જ કવર કરીશું because 6 o'clock I have another class of level 2, so we will stop here. અને બધાને વિનંતી છે કે આ જે કંઈ પણ આપણે આજે શીખ્યા છીએ એની ઉપર થોડુંક પ્રેક્ટિસ કરીને મનન કરીને આવે, અને બીજા અધ્યાયનો જે 7મો શ્લોક આજે આપણે વાત થઈ એનો ભાવાર્થ વાંચીને આવે, રાઈટ? અને જે શ્લોક અને ગીત તૈયાર કરવાના છે ભજન, એના માટે શક્ય હોય એટલી મહેનત કરે. અને ઘણા લોકો મને ડાયરેક્ટ મેસેજમાં લખ્યું છે કે આમાં બહુ અમને ઇમિડિયેટલી ગ્રાસ્પ નથી થતું, તો દેટ્સ ઓલ રાઈટ. હું પોતે મારી પોતાની વાત કરું તો મેં શરૂઆત કરીને ત્યારે મને પણ આમ એમ લાગતું હતું કે હું કંઈક જેને કહેવાય ને કે હિબ્રુ કે અરબી કે એવું કંઈ સાંભળ્યું બધું ઉપરથી જતું હતું. એટલે આ બધું તો ડિવાઇન છે, ટ્રાન્સેન્ડેન્ટલ છે. આનો ખાલી ટચ થવો જોઈએ. આપણા આત્માની ભાષા જ આ છે. એટલે ઇટ વિલ કમ સ્લોલી સ્ટેડીલી આવશે. સો ડોન્ટ વરી, જસ્ટ રિમેન કનેક્ટેડ. આપણે એકબીજા હારે કનેક્ટેડ રહેશું ને તો કૃષ્ણજીને આપણે ચોક્કસ બધા સાથે બોલાવી શકશું, રાઈટ? તો વિથ ધેટ વી એન્ડ ટુડે. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. એક જ વાત, વેદાંતી માતાજી કેટલા જણાએ પ્રેઝન્સ ભરી દીધી છે? કેન યુ ચેક? બીકોઝ ઇફ somebody is remain then we can ask. અને ભક્તિ વૃક્ષા માટે બીજી એક વાત છે કે તમારું પર્સનલ કાંઈ બી તમને વાંચતા હોય ને કંઈક તમને તકલીફ આવી હોય, સમજ ન પડી હોય, લેવલ 1, લેવલ 2, લેવલ 3 તમે ક્યાંય પણ હો અને ત્યાં આગળ કંઈક ફટાફટ સમજાવ્યું હોય ને તમારે વધારે એને ડિટેલમાં સમજવું હોય તો પ્લીઝ મને ડાયરેક્ટલી મેસેજ કરી શકો છો, અથવા તો અહીંયા ચેટબોક્સમાં નાખી શકો છો. આપણે કોઈ પણ એક સેશનમાં કવર કરવાનો પ્રયત્ન કરીશું, રાઈટ? સો આ જે છે ને આ ફ્રીડમ છે ભક્તિ વૃક્ષાની, કે આપણને કોઈ બંધન નથી કે આજે આટલું કવર કરવાનું છે. આપણું મેઇન ગોલ છે કે આપણે કૃષ્ણજી સાથે કનેક્ટ અલગ અલગ રીતે થઈને કેવી રીતે આપણું જે કનેક્શન છે પાકું કરી શકીએ, રાઈટ? એટલે ડોન્ટ વરી, કાંઈ પણ રીતના. અને અધર દેન દેટ મટીરિયલ કાંઈક ઇસ્યુઝ હોય that also we can, જેટલું બી થઈ શકે આપણે એકબીજાને હેલ્પ કરી શકીએ, રાઈટ? તો એકબીજાના આપણે સારા લોકો ભક્તોની સાથે સંકળાયેલા હોઈએ ને તો આપણી ભક્તિ વધે. એટલે મારે તમારી બધાની સાથે સંકળાવાનું આ એક મોટામાં મોટું કારણ છે કે મને ભક્તોનો સહવાસ મળે, અને ભક્તોનો સહવાસ મળે તો જ ભગવાનની વાતો થઈ શકે, રાઈટ? નહીં તો પછી બહાર ભેગા થઈએ તો કોરોનાની જ વાતો કરવી પડે પ્રેઝન્ટલી, રાઈટ? સો ધેટ્સ વાય. યસ માતાજી, કેટલા છે પ્રભુજી? 21 રિસ્પોન્સીસ છે હજી સુધી. so 4 people are missing. Okay, so anyway આપણે ગ્રુપમાં એવું હોય તો જોઈ લેશું. મેં એનો સ્નેપશોટ લીધેલો છે, then we will approach directly કોઈને તકલીફ પડી હશે તો, રાઈટ? સો પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. યસ માતાજી. તમે પેલો શ્લોક જરા રિમાઇન્ડર લખશો ને ગ્રુપમાં કે આ શ્લોક યાદ કરો એમ કરીને. હાજી ચોક્કસ. હે ને?
બીજા અધ્યાયનો 7મો શ્લોક. અધ્યાય 2 નો 7મો શ્લોક. અચ્છા, ઓકે. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. રામાચાર્ય શ્રી હરિદાસ ઠાકુર કી જય. ચાલો આપણે બધા જ હવે હાથ ઊંચા કરી અને ભગવાનની શરણાગતિ લેશું. આ શરણાગતિની મુદ્રા છે અને એમની કૃપા હોય તો જ આપણને જ્ઞાન અંદર ઉતરે ને આપણે જાણી શકીએ ને આગળ વધી શકીએ, રાઈટ? અને જેને પણ શક્ય હોય they may keep their camera on. May I request પાર્થ પ્રભુ, મંદિર પ્રભુ, શોભા માતાજી, ખુશ્બુ માતાજી, અમિતા માતાજી, નીલા માતાજી, નિકેતા મોદી માતાજી, હિના માતાજી, દીપ્તિ માતાજી, કલ્પના માતાજી, whoever it is. યસ, તેજમલ પ્રભુ નામ દીધા પહેલા જ એમને તો ઓન કરી દીધો. હરી બોલ. વેરી નાઇસ. ઓકે, આપણે બધા જયારે સાથે શરણાગતિ લેશું તો કૃષ્ણજી તો આવશે ચોક્કસ. જેની મનની ભાવના બહુ જબરદસ્ત હશે ને એનો હાથ તો તરત પકડશે. પછી આપણે બધા એનો હાથ પકડી લેશું, હે ને? હાલો, સરસ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ રામ હરે કૃષ્ણ હરે પ્રભુજી, હવે કેટલા વાગે મળવાનું છે? હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. યસ.